સાથીઓ એ હારે પૂરે પૂરે સોહાગણ જેમ મલપંતાવે હરી હાથીઓ જીરે ધન્ય આજની ઘડી તે રળિયામણે એ હારે જેમ મલપંતો આવે હરી હાથીઓ જીરે ધન્ય આજની ઘડી તે રળિયામણે હરે ધન્ય આજની ઘડી તે રળિયામણે શ્રી ભાગવત ભગવાન કી જય उतारती हो जीरे धन्य આજની ઘડી તે રળિયામણે એ હારે મારા બાલાજીની આરતી ઉતારતી હો જીરે ધન્ય આજની ઘડી તે રળિયામણે હરે ધન્ય આજની ઘડી તે રળિયામણે એ હારે ધન્ય આજની ઘડી તે ફૂલડાની સેજ બિછાવતી હારે હું તો ફૂલડાની સેજ બિછાવતી હારે હું તો ફૂલડાની સેજ બિછાવતી હે હારે હું તો ફૂલડાની સેજ બિછાવતી મારા બાલાજીને ફૂલડે બધાવતી હો જીને બધાવતી હો જીરે ધન્ય આજની ઘડી તે રળિયામણે એ હારે મારા બાલાજીને ફૂલડે બધાવતી હો જીરે ધન્ય આજની ઘડી તે રળિયામણે હારે ધન્ય આજની ઘડી તે રળિયામણે હે હારે ધન્ય આજની ઘડી તે સર્વે વૈષ્ણવ પોતાનું સ્થાન લઈ લેશો. મારે જાઓ શિવલ્લભ કુળને વારણે હારે મારે જાવું શ્રી વલ્લભ કુળને વારણે હારે જાઓ શિવલ્લભ કુળને વારણે હારે જાવું શ્રી વલ્લભ કુળને વારણે વલ્લભ સ્વામી ઉભા છે બારણે હોજી રે ધન્ય આજની ઘડી તે રળિયામણે હે વલ્લભ સ્વામી ઉભા છે બારણે હોજી રે ધન્ય આજની ઘડી તે રળિયામણે
સજી કરું ઘેર આવો ને વલ્લભાધીશ કી બનાવી સજ કરું ને હરી શ્રી વેદવ્યાસ વિષ્ણુ વલ્લભાધીશ કી જય સમૃદ્ધ શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વાન્નાય સંચાર વૈષ્ણવાન્નાય પ્રાચુર્ય પ્રકાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશ દિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદ મણિવર ભાવાંશુ ભૂષિતા મૂર્તિ પદવાદ્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ ષડ્દર્શન શ્રી વલ્લભાધીશ કી જય શ્રી રાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિ માર્ગ પ્રવર્તક આચાર્ય વર્ય જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ. હલો ચિકટીસ હલો ચેક જે વોલ્યુમ વૈષ્ણવો થોડી શાંતિ રાખી પોતાનું સ્થાન શોભાવશો. અનઓફિશિયલ ફોટોગ્રાફર્સ બધા જ થોડીવાર માટે મોંઘા મોબાઈલને મ્યાનમાં મૂકી અને મૌન થઈ અને બિરાજી જાઓ. ઓમ શુભ મુહૂર્તમ શુભ લગ્નમ ક્ષેમમ કલ્યાણમ આયુ આરોગ્યમૈશ્વર્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. ઓમ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાશુભ જદભદરં તન્ન આશુભ. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ સર્વારિષ્ટ સર્વોપદ્રવ શાંતિરસ્તુ. વિનાયકં ગુરું ભાનું બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે હસ્તે જલમાદાય. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞયા પ્રવર્તમાનસ્યદ્ય બ્રહ્મણઃ દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે વીરવિક્રમાદિ નૃપતે દ્વિસહસ્રાધિક એકાશીતિ કાલયુક્ત નામ સંવત્સરે દક્ષિણાયને શરદઋતો ભાદ્રપદમાસે કૃષ્ણપક્ષે યુગ્મતિથૌ અદ્યેને બૃહસ્પતિવાસરાનવિત્તાય રેવતી નક્ષત્રે વૃદ્ધિયોગે ગરકર્ણે મીન રાશિ સ્થિતે ચંદ્રે કન્યા રાશિ સ્થિતે સૂર્યે વૃષભ રાશિ સ્થિતે દેવગુરુ એવં ગ્રહગણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથૌ યથા ગોત્રોત્પન્નઃ વેદ શાખા વૈ સ્મૃતસ્ય શ્રી વિનોદચંદ્ર નામના સપત્નિકો સબાંધવો સપરિવારો યજમાનો. બધા બોલો અહમ મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ શુભલક્ષ્મી પ્રાપ્ત્યર્થમ ભગવતઃ સચ્ચિદાનંદ શ્રી કૃષ્ણ ચરણ કમલયોઃ અવિચ્છિન્ન રતિ ભક્તિ પ્રીતિ પ્રાપ્ત્યર્થમ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ પર્વણિ પ્રથમે અહની ભગવાન શ્રી વાંગ્મય પુરાણ પુરુષોત્તમસ્ય પૂજનમહં કરિષ્યે. હસ્તે પુષ્પં ગૃહીત્વા ઓમ ઇદં વિષ્ણુર્વિચક્રમે ત્રેધાનિ દધે પદમ સમૂઢમસ્ય પાગ્મસુરે સ્વાહા
श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्ष कृष्णे वही स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे भूर्भुवस्वाङ्मय पुराणपुरुषोत्तमाय नमः ध्यायामि चिंतयामि ભાગવતજીના ચરણમાં પુષ્પ પધરાવી દો. એકેના તિલકમ વિધાય ગંધદ્વારાંદુરાદર્શાન નિત્યપુષ્ટાંગરીશનીમ ઈશ્વરી સર્વભૂતાનાં તામિહોપવ્યયે. ભાગવતજીના તિલક ગંધદ્વારાંદુરાદર્શાન નિત્યપુષ્ટાંગરીશનીમ ઈશ્વરીમ સર્વભૂતાનાં તામિહોપવ્યયે શ્રિયમ પુરાણ પુરુષોત્તમાય નમઃ. ગંધમ સમર્પયામિ અક્ષતાન સમર્પયામિ ઋતુકાલોદ્ભવાની કુસુમાની ચ સમર્પયામિ. વાङ्मय પુરાણ પુરુષોત્તમાય નમઃ. ધૂપમ પરિકલ્પયામિ દીપકમ પરિકલ્પયામિ અમૃતાત્મકમ નૈવેદ્યમ પુરતો સંસ્થાપ્ય શુદ્ધ જલેન નૈવેદ્યમ સંપ્રોક્ષ્ય ધૈનવામૃતિકૃત્ય ગ્રાસમુદ્રયા ભોજયેત. ભગવન્तं ભોજયેતોમ પ્રાણાય સ્વાહા ઓમ અપાનાય સ્વાહા ઓમ વ્યાનાય સ્વાહા ઓમ ઉદાનાય સ્વાહા ઓમ સમાનાય સ્વાહા. પરબ્રહ્મણે પરમાત્મને નમઃ. મધ્યે જલમ સમર્પયામિ તિષ્ઠन् નમસ્કૃત્ય પુનઃ ભોજયેત. ઓમ પ્રાણાય સ્વાહા ઓમ અપાનાય સ્વાહા ઓમ વ્યાનાય સ્વાહા ઉદાનાય સ્વાહા ઓમ સમાનાય સ્વાહા. ઉત્તરાપોષણમ હસ્તપ્રક્ષાલનમ મુખપ્રક્ષાલનમ આચમનીયન નમસ્કારાન સમર્પયામિ નીરાજનમ વ્રજવાલિય. આરતી શ્રીનાથજીની આરતી શ્રીનાથજીની મંગળા કરે પ્રભુ મંગળા કરે. આરતી શ્રીનાથજીની મંગળા કરે. શંખ વાગ્યા શ્રીનાથ જાગ્યા શંખ વાગ્યા શ્રીનાથ જાગ્યા. ઉતાવળ કરી પ્રભુ ઉતાવળ કરી. વસ્ત્ર અંગીકાર કર્યા જારીજી
जार रूगणी આરતી શ્રીનાથજીની મંગળ કરી તાલને મૃદંગ વાગે તાલને મૃદંગ વાગે વેણુ વાસળી વાગે વેણુ વાસળી આરતી શ્રીનાથજીની મંગળ કરી 10 જણીને દર્શન દેજો 10 જાણીને દર્શન દેજો દયા તો કરી પ્રભુ કૃપા તો કરી આરતી શ્રીનાથજીની મંગળ કરી પ્રભુ આરતી શ્રીનાથજીની મંગળા કરી પ્રભુ આરતી શ્રીનાથજીની મંગળા કરી પુંડરીકાક્ષઃ પુનાતુ માં પવિત્રતાસ્તુ હસ્તે મંત્રપુષ્પાંજલિં ગૃહીત્વા ઓમ જગ્નેન જગ્નમયજંત દેવાઃ સાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન એહનાકં મહિમાનઃ સચંત યત્ર પૂર્વે સાધ્યાઃ સન્તિ દેવાઃ વિશ્વતશ્ચક્ષુરુત વિશ્વતો મુખ વિશ્વતો બાહુરુત વિશ્વતસ્પાત સંબાહુભ્યામ દમતિ સંવદત્રેર્દ્યાવા ભૂમિ જનયન દેવૈકઃ ભૂર્ભુવસ્વઃ વાङ्मय પુરાણ પુરુષોત્તમાય નમઃ શરણારવિંદે મંત્રસુમાંજલિં વિનિવેદયામિ શ્રી વલ્લભાધીશ કી જય શ્રી વલ્લભાધીશ કી જય. મંચસ્થ સર્વે મહાનુભાવો મનોરથી પરિવાર એક પરિક્રમા કરી માત્ર એક પરિક્રમા કરી પોતાના સ્થાનને શોભાવશો. श्री महेंद्र जी कंधारी जो चेन्नई से खास यहाँ पधारे हैं वो भी मंच पर पधारे और पूज्य श्री को माल्यार्पण करें.
શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી રાજેન્દ્રજી એ બી મંચ પર પધારે, પૂજ્ય શ્રી કો માલ્યાર્પણ કરે. ये खास हमारे तिरुपति के हैं, पूज्य श्री को माल्यार्पण कर आशीर्वाद. શ્રી વલ્લભાધીશ કી જય. બોલ શ્રી વલ્લભા ઈશ કી કી જય. જે વાતો નહીં કરતા હોય એમને જ ખબર પડશે કે મેં જય બોલાઈ. બોલ શ્રી વલ્લભા શ્રી વલ્લભા. સૌને વિનંતી કરીશ, સુજ્ઞ સમજદાર વૈષ્ણવો સત્વરે શાંતિથી પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. સૌ હજી પણ ક્યાંક પાછળ અવાજ આવી રહ્યો છે. આપ સૌનું મૌન એ કથાનો પ્રારંભ હશે, માટે વિનંતી છે. ધીરે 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 એસી પણ ઠંડક પકડી રહ્યું છે, એટલે તમે પણ ધીરે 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 શાંત થો. છેલ્લી વાર અને છેલ્લે સુધી વિનંતી કે સૌ શાંત ચિત્તે બેસશો. થોડીક વાર તાપ લાગે ને તો એને તાપ સમજજો નહીં, પણ એને તપ સમજજો. પૂજ્યશ્રી કહેતા હોય છે કે જ્યારે આપણે ઘરમાં 17 ડિગ્રી એસીએ બેઠા હોઈએ છીએ અને ત્યારે આપણે બહુ સ્વસ્થ હોઈએ છીએ, કદાચ એ સગવડતા તીર્થમાં ન મળે તો સમજવું કે તીર્થમાં તમે આવ્યા છો તો પ્રભુ તમને ચકાસી રહ્યા છે કે અહીં પણ ઘર જેવી સગવડ માણવા જ આવ્યો છે કે મને મળવા આવ્યો છે. તો પ્રભુને તમારે શું જતાવવું છે તમે સમજી જશો. અને કૃપા કરીને સમય પણ ઘણો વ્યતીત થયો છે, તો સૌને વિનંતી થોડી વાર આપ શાંત થઈ જશો. વાણીની પણ ગરમી ઘણી હોય છે, એસી બધા નક્કામાં પડી જાય. હા, એટલે આપણે સૌ શાંત ચિત્તે. ખૂબ જ અત્યંત આનંદની અનુભૂતિ થઈ રહી છે. સૌ પ્રથમ આપણે સૌ અત્રે મંચસ્થ વિરાજમાન શ્રીમદ જગદગુરુ વલ્લભાચાર્ય વંશાવતંસ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી યદુનાથજી મહોદય શ્રીના પુનિત પાવન યુગલ ચરણારવિંદે દંડવત પ્રણામ ધરીએ. અત્યંત આનંદની અનુભૂતિ આપ સૌને થઈ રહી છે. આપણે સૌ વૈષ્ણવો અહીં આવ્યા છીએ અને શ્રીમદ ભાગવત કથા આયોજન સમિતિ ડભોઈ દ્વારા આયોજિત આ સુંદર અષ્ટમ સોપાન લાગી રહ્યું છે કે આપણા હૃદયસ્થ પુષ્ટિ પુરુષોત્તમ વ્રજાધિપતિ એ પોતે વૈષ્ણવાધિપતિ વલ્લભના મારફતે અહીં તિરુપતિમાં પધાર્યા છે. અને આપણે સૌ ભાગ્યશાળી છે. એક પ્રતાપવંત ભૂમિમાં આપણે સૌ અહીં આવ્યા છે. 7 દિવસમાં પૂજ્યશ્રી એ પણ આપણને સમજાવશે કે આ તીર્થભૂમિનું શું મહાત્મ્ય છે. તો 2014 થી પ્રારંભ થયેલી આ સુંદર યાત્રા પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ 14-15માં કિશોરચંદ્ર શાસ્ત્રી ચંપારણ અને હરિદ્વાર સુંદર કથાનું આયોજન થયું. 2016માં બરોડાના જ હરિરાયજી બાબાશ્રી દ્વારા વૃંદાવનમાં આપ સૌએ દિવ્ય આનંદ માણ્યો. 2017માં દર્શન બાબાશ્રી ગોવર્ધનેશજી દ્વારા નાથદ્વારામાં, ત્યારબાદ 2018માં પણ કુરુક્ષેત્રમાં શ્રી દર્શન બાબાના શ્રીમુખે ભાગવત સપ્તાહ આપ સૌએ શ્રવણ કરી. 2019 દ્વારકેશલાલજી મહારાજ શ્રી ચંપારણ ગાદીપતિ તેઓની જગન્નાથપુરીમાં સૌએ કથા શ્રવણ કરી. ત્યારબાદ
2022 2 વર્ષનો ગેપ રહ્યો કોરોનાના કારણોસર. તો દ્વારકેશલાલજી મહારાજશ્રી બરોડા તેઓની જતીપુરા 2022માં શ્રવણ કરી અને સંપૂર્ણ જીવનમાંથી વિષ નીકળી જાય એટલે 2024માં પૂજ્યપાદ શ્રી યદુનાથજી મહોદયશ્રીના સાનિધ્યમાં આપણે સૌ અત્રે ઉપસ્થિત છીએ. એનો પણ અનેરો આનંદ છે અને અવિરત આપ સૌનો એવો ભાવ છે કે પ્રતિવર્ષ વલ્લભકુલ દ્વારા વલ્લભકુલના શ્રીમુખારવિંદથી આ દૈદીપ્યમાન અતિ તેજસ્વી ઓજસ્વી શ્રીમદ ભાગવતજીનું શ્રવણ થાય. આવતા વર્ષે પણ શ્રી શરણમ કુમારજી મહોદયશ્રીની અયોધ્યા મુકામે આ જ સમિતિ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન છે. તો એનો અનેરો આનંદ આપણે સૌએ માણવાનો છે. વિશેષ વક્તવ્યને વિરામ આપીને આવો આપણે સૌ સીધા જ પૂજ્યશ્રીના ચરણોમાં દંડવત પ્રણામ સાથે વિનંતી કરીએ કે અમને આ દિવ્ય તિરુપતિ બાલાજી ધામમાં ભક્તિ રસમાં કૃષ્ણના રસમાં એવા તરબતર કરી દો. તન મન ધન નું ભાન અમે ભૂલી અને આપના ભક્તિના રંગે રંગાઈએ. એકવાર આપણે સૌ જય જયકાર કરી અને શાંત થઈ જઈશું. બોલ શ્રી વલ્લભાધીશ કી. અને ખાસ ઘરે નાનકડી સત્યનારાયણ ભગવાનની કથા કરીએ ને તો પણ આપણને ખબર પડી જાય કે આયોજન કરતા કેટલી તકલીફ પડે છે. જેમાં માત્ર 5-10 જણા આવવાના હોય, તમે આટલા 400-500 માણસની વ્યવસ્થા કરવાની હોય ને છતાંય અમારા આયોજકો દ્વારા કદાચ કંઈ તમને તકલીફ પડી હોય તો પ્રથમ દિવસે જ એના માટે ક્ષમા યાચના કરે છે. થતી બધી જ કોશિશો કે આપ સૌને બધી જ સલવતો આપની સગવડ સચવાય એ બધા જ પ્રયત્નો છે જ. પણ થોડુંક તમે પણ તીર્થક્ષેત્રમાં આવ્યા છો તો થોડો કષ્ટ પડે તો એને યાત્રા સમજજો, આ પિકનિક નથી. તો યાત્રામાં થોડું કષ્ટ પડે તો જ સમજજો કે યાત્રામાં આવ્યા, નહીં તો પ્રવાસમાં આવ્યા છો. આવો પૂજ્યશ્રીના ચરણે વિનંતી, સૌને વિનંતી બેસી જાઓ અને આપણે આ પ્રથમ દિવસના સત્રનું પ્રારંભ કરીએ. શ્રી વલ્લભાધીશ કી. नमो भगवते तस्मै कृष्णायाद्भुत कर्मणि रूप नाम विभेदेन जगत क्रीडति यो यतः प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थोहम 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 न संशय. संतारो यत्पादाम्बुजरेणव स्वीयानन्ता निजाचार्य प्रणमामि यदनुग्रहतो जन्तु सर्वदुःखातिगो भवे तमहं सर्वदा वन्दे श्रीमद्वल्लभनन्दनम् अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे
लक्ष्मी सहस्रलीलाभि सेव्यमानं कलानिधिं चतुर्भिश्च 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 त्रिभिस्तथा षड्भिर्विराजते योऽसौ पञ्चधा हृदये मम श्रीगोवर्धननाथ पादयुगलम् हैयङ्गवी न प्रियम् नित्यं श्री मथुरादीपं सुखकरम् श्रीविठ्ठले शम्मोदा श्रीमद्वारवतीश गोकुलपति श्रीगोकुले दुर्विभू श्रीमन्मथमोहनं नटवरम् श्रीबालकृष्णं भजे श्रीमद्वल्लभविठ्ठलो गिरिधरम् बालकृष्ण गोकुलपति नाथं रघुनाथसखा एवं श्री यदुनायकं किल घन श्यामं चतुर्वंशजा कालिन्दी स्वगुरुं गिरि गुरु विभु स्वीय प्रभु स्मरे भक्ताभिलाषा चरितानुसारी दुग्धादिचौरे न यशो विसारी कुमारितानन्दित घोषनारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराज
सदा विहारी अङ्गैर्गृहागा रथमोपहारी क्रीडारसाभे शतमोऽपि सारी मम प्रभु मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी वेणुस्वनानन्दितपन्नगारी रसातलानृत्यपदप्रचारी क्रीडन् वयस्या कृतिदैत्यमारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी पुलिन्ददारा हितशम्बरारी रमा सदोदा हृदया प्रकारी गोवर्धने कन्दफलोपहारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी कलिंद जाको लदुकुलहारी कुमारिका का मकरावितारी वृंदावने गो धन वृंदचारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी व्रजेन्द्र सर्वाधिक शर्मकारी महेन्द्र गर्भाधिक गर्भहारी वृंदावने कन्दफलोपहारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मनः कलाना हतमो विदारी वंशीरभाका रितत कुमारी रासो सवोद्वे ललसाब्दिसारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मद्विपदा मगतानुकारी लुण्ठ प्रसूना प्रपदीनहारी रामो रसस्पर्शकर प्रसारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी बोलिए श्री गिरिराज धरण की जय श्री वल्लभा ईश की जय श्री गोवर्धन नाथ की जय श्याम सुंदर श्री यमुने महारानी जी की जय श्री गोसाई जी परम दयाल दयाल की जय
श्री भागवत भगवान की जय। श्री गोपाल लाल प्यारे प्यारे की जय। વેંકટેશ્વર વાલાજી કી જય. એક મિનિટ માટે પ્રભુનું સ્મરણ કરી આપણી યાત્રામાં પ્રવેશ કરીશું. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી યમુનાજી કી બલિહારી. શ્રી એક સાથે विठ्ठल गिरिधारी यमुना जी की बलिहारी। श्री वल्लभ विठ्ठल गिरधारी यमुनाजी की बलिहारी. श्री वल्लभ विठ्ठल गिरिधारी यमुना जी की बलिहारी। जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठ्ठल नाथ. जय यमुना श्री गोवर्धननाथ महाप्रभु श्री विठ्ठलनाथ। जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठ्ठल नाथ. जय यमुना श्री गोवर्धननाथ महाप्रभु श्री विठ्ठलनाथ। श्री वल्लभ विठ्ठल गिरधारी यमुना जी की बलिहारी। श्री वल्लभ विठ्ठल गिरिधारी श्री यमुना जी की बलिहारी। श्री यमुना जी की बलि महारानी जी की बलिहारी. श्री यमुना जी की बलिहारी महारानी जी की बलिहारी। श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुना जी की बलिहारी। श्री वल्लभ विठ्ठल गिरिधारी श्री यमुना जी की बलिहारी। जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठ्ठल नाथ. जय यमुना श्री गोवर्धननाथ महाप्रभु श्री विठ्ठलनाथ। जय यमुना श्री गोवर्धन नाथ महाप्रभु श्री विठ्ठल नाथ. जय यमुना श्री गोवर्धननाथ महाप्रभु श्री विठ्ठलनाथ। श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुना जी की बलिहारी। श्री वल्लभ विठ्ठल गिरिधारी श्री यमुना जी की बलिहारी। श्री यमुना जी की बलिहारी। ओ महारानी जी की बलिहारी। श्री यमुना जी की बलिहारी। महारानी जी की बलिहारी। श्री यमुना जी की बलिहारी। महारानी जी की बलिहारी। श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुना जी की बलिहारी. श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुना जी की बलिहारी. श्री यमुना जी की बलिहारी. श्री यमुना जी की बलिहारी. बोलिए भागवत भगवान भगवान की जय. श्री वल्लभाधीश की श्री गोवर्धन नाथ की जय. बोलिए कृष्ण कन्हैया. बोलिए भागवत.
બોલીએ કૃષ્ણ કનૈયા શ્રી ગોવર્ધન. બોલીએ ગોવર્ધન નાથ કી. શ્રી વલ્લભા વિરાજમાન ભૂદેવ. આ દિવ્ય આયોજન જેના તત્વાધાનમાં થઈ રહ્યું છે એવા શ્રી ભાગવત કથા આયોજન સમિતિ ડભોઈના આયોજક એવા પરમ ભગવદીય જગદીશચંદ્ર પી શાહ, વિનોદચંદ્ર આર પરીખ, પ્રકાશચંદ્ર દલાલ એવં આ આયોજનના મુખ્ય મનોરથી એવા શ્રી વિનોદચંદ્રભાઈ પરીખ, એમનો પરિવાર, સહ આયોજક એવા કુમુદબેન જે શાહ અને આ આયોજનની અંદર ઉપસ્થિત બધા જ મારા આત્મીયજનો. અત્યંત આનંદનો અનુભવ આજે થઈ રહ્યો છે કે ભગવાન વેંકટેશના ચરણોમાં બેસીને 7 દિવસ સુધી આપણે શ્રીમદ ભાગવતનું અવગાહન કરવાનું છે. જુઓ, ભાગવત સાંભળવાનો અવસર તો ઘણીવાર મળતો હોય, ઘણીવાર ઘરના આંગણે સાંભળીએ, ઘણીવાર મંદિરમાં સાંભળીએ, પણ જ્યારે ભગવાન પોતાના ધામમાં બેસાડી અને પોતાની કથા 7 દિવસ સંભળાવે એ આપણા ભાગ્ય સિવાય અને એની કૃપા સિવાય સંભવ નથી. અને જુઓ, કાલે આવ્યા ત્યારથી ઘણા બધા વૈષ્ણવો કહેતા હતા કે અમારે પણ છીએ તો તિરુપતિ કથા સાંભળી રહ્યા છીએ જેની, તો તિરુમલામાં દર્શન કરવા જવાનું છે. ઘણા કે બહુ રસ છે, ઘણાને ટિકિટ નથી મળતી, ઘણાને દર્શન નથી મળતા. પણ આ વખતે પ્રભુના એક વચન આપણને યાદ આવે. જો આપણે પણ પ્રતિજ્ઞા કરીએ અને જેટલી જલ્દી સંકલ્પ કરીએ એટલી જલ્દી જે સંકલ્પને તોડતા વાર લાગતી. બધા અનુભવી બેઠા છે, જવાબ પણ તરત આપ્યો. આપણે તો સંકલ્પ કરી અને સંકલ્પ તોડી પણ દઈએ, પણ આપણા પ્રભુનો પણ એક સંકલ્પ છે. શું સંકલ્પ છે? તો આપણા પ્રભુ કહે છે, યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવે ગચ્છામિ તત્ર તત્રાહમ ગોર્યથા સુતવત્સલા. બ્રહ્માજીને કહેતા ભગવાન કહે છે કે જુઓ બ્રહ્માજી, મારી એક આદત છે યા મારી એક ટેવ છે. જો ઘણીવાર સંકલ્પ તો કરીએ ને અને સંકલ્પ કરીને તો છોડી દઈએ, પણ કોઈ ટેવ પડી ગઈ હોય, લાખ છોડવાનો સંકલ્પ કરીએ પણ છૂટી. જવાબ બધા બહુ સરસ આપે છે. તો આપણને લાગે છે કે જેમ આપણને ઘણા વ્યસન હોય અને કોઈ છોડવાનું કહે તો જલ્દી વ્યસન છૂટે નહીં, તો પ્રભુ કે મને પણ એક વ્યસન છે. તો બ્રહ્માજીએ કહ્યું, પ્રભુ કયું વ્યસન છે? ત્યારે ભગવાન કે, બ્રહ્માજી મને એવું વ્યસન છે કે જ્યાં જ્યાં પણ મારા ભક્તો શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરવા માટે જાય તો હું મારું નિજ મંદિર છોડી, મારું ધામ છોડી, જેવી રીતે એક વાછરડું દૂર દૂર ભાગતું હોય અને એને ચાટવા માટે એની માં દોડે, એમ ભાગવત કથાનું શ્રવણ કરી રહેલા મારા ભક્તોનો સ્નેહ આપવા માટે હું એની પાછળ પાછળ દોડું છું. કદાચ જે ઉપર દર્શન કરવા ગયા હશે એને તો દર્શન થયા હોય કે ન થયા હોય, પણ જે ભાગવતમાં આવીને બેઠા હોય એનું દર્શન કરવા માટે તો સ્વયં ભગવાન વેંકટેશ એમના મધ્યમાં પધારીને દર્શન આપે છે. કારણ કે ભગવાનની પ્રતિજ્ઞા છે, ભગવાનનો સંકલ્પ છે અને ભગવાનની એ આદત છે કે જ્યાં જ્યાં મારા ભક્તો મારી કથાને સાંભળવા માટે જાય
ત્યાં હું એની પાછળ દોડું છું, હું એને મળવા માટે પાછળ જાઉં છું. કારણ કે ભાગવત શું છે? બોલે ભગવાનની વાણી છે. ભગવતા પ્રોક્તમ ભાગવતમ. આ ભગવાનની વાણી, ભગવાન જે કહે છે, ભગવાન જે કહેવા માંગે છે, ભગવાન જે આજ્ઞા કરવા માંગે છે, એ તો ભાગવત છે. પણ જુઓ આ ભાગવત શું છે? 7 દિવસ આપણે અહીં બેસીને ભાગવત સાંભળવાનું છે. બોલે ક્યાં બેસીને? બોલે તિરુપતિમાં. ક્યાં? ભાવથી બોલો તો ખરા, હજી અવાજ આવતો નથી મને. બહુ સરસ. તિરુપતિમાં ભાગવત સાંભળવાની છે. અને પામવાનું કોને છે? વેંકટેશપતિ જે તિરુમલા ઉપર છે. કથા સાંભળીને એ અવસ્થા મેળવવાની છે કે આપણને ઉપર એન્ટ્રી મળે. અને ભાગવત છે શું? ભગવાનને યોગ્ય બનાવવા માટે, ભગવાન પાસે લઈ જવા માટે, ભગવાનને જોવાની, ભગવાનને પામવાની યોગ્યતા આપવા વાળું આ ભાગવત, જીવનને અપલિફ્ટ કરવા વાળું આ ભાગવત છે. તળેટી પર બેસીને સાંભળીએ અને શિખર સુધી પહોંચીએ, એ ભાગવતની ફલરૂપતા છે, ભાગવતની મહત્તા છે. અને જો જે સ્થાનમાં આપણે બેઠા છીએ ને, એ સાધારણ સ્થાન નથી. આપણા શાસ્ત્રો કહે છે કે આ પૃથ્વીની અંદર, આ ભૂમિની અંદર, જો જ્યારે આપણે વૈકુંઠમાં જઈએ, જે ભાગ્યશાળી હોય ને જેને એન્ટ્રી મળે, એના ભાગ્યની સરાહના આપણે કરીએ. પણ દેહ છોડ્યા પછી વૈકુંઠમાં એન્ટ્રી મળે કે ન મળે એ કોને ખબર? કારણ કે જે ગયા છે એ કહેવા નથી આવ્યા, અને જેને જવાની ગેરંટી છે એને હજી ખબર નથી. તો આપણને ખબર કેવી રીતે પડે કે વૈકુંઠનો અનુભવ કેવી રીતે થાય? તો આપણા શાસ્ત્રો એમ કહે છે કે આ પૃથ્વીમાં 8 ભૂ વૈકુંઠો છે. કેટલા? 8. આ પૃથ્વીની અંદર 8 એવા ભૂ વૈકુંઠો છે કે જ્યાં આપણે બેસીએ, જ્યાં આપણે જઈએ તો કદાચ વૈકુંઠમાં પ્રવેશ મળે કે ન મળે, પણ ત્યાં જેટલી ક્ષણ માટે આપણે રહ્યા એટલા ક્ષણ આપણે વૈકુંઠ વાસ કર્યો એમ કહેવાય. તેવા 8 ભૂ વૈકુંઠો કયા કયા? આપણા શાસ્ત્રો એનું વર્ણન કરતા કહે, સૌથી પહેલું ભૂ વૈકુંઠ કયું? તો કહે બદ્રિકાશ્રમ. એને પણ ભૂ વૈકુંઠ માનવામાં આવ્યું છે. ત્યાં આપણે જઈએ છીએ, ત્યાં આપણે જેટલી ક્ષણ વિતાઈએ છીએ એ વૈકુંઠ છે. બીજું શાલિગ્રામ, એટલે કે મુક્તિનાથ, નેપાળમાં, જ્યાં શાલિગ્રામજી પ્રગટે છે અને કાલી ગંડકી નદીમાંથી. એ મુક્તિનાથ, એને પણ ભૂ વૈકુંઠ માનવામાં આવ્યું છે. કદાચ મર્યા પછી આપણે ગયા કે ન ગયા ખબર નહીં, પણ એ સ્થાનોમાં જઈ આવ્યા, માનો પ્રગટ વૈકુંઠના અનુભવને કર્યા. પહેલું બદ્રિકાશ્રમ, બીજું શાલિગ્રામ, ત્રીજું પુષ્કરજી કે જ્યાં જલરૂપે નારાયણ બિરાજે. ચોથું સ્થાન છે નૈમિષારણ્ય. કયું? જરા બોલતા જજો, કમતિકામાં અષ્ટભૂ વૈકુંઠનું સ્મરણ આપણને થાય. ચોથું કયું? નૈમિષારણ્ય. અને પાંચમું તિરુમલા. આ પાંચમું જે સ્થાન છે તિરુમલા, એને પણ આ પૃથ્વી ઉપરનું પ્રગટ ભૂ વૈકુંઠ માનવામાં આવે છે. છઠ્ઠું તોતાદ્રી. અહીંયા તામિલનાડુમાં જ તોતાદ્રી પર્વત છે, અને તોતાદ્રીમાં. અને સાતમું સ્થાન છે શ્રીરંગમ, જ્યાં રંગનાથજી બિરાજે છે, એને પણ પ્રગટ ભૂ વૈકુંઠ માનવામાં આવ્યું છે. અને આઠમું છે શ્રીમુષનમ, એ પણ અહીંયા કુડલુર પાસે તમિલનાડુની અંદર વસે, એને પણ આઠમું ભૂ વૈકુંઠ માનવામાં આવ્યું છે. તો જુઓ, આપણે વૈકુંઠ દ્વાર સુધી તો પહોંચી ગયા કે નહીં? હા કે ના તો પાડો. શેની હા પાડી? પહોંચી ગયા એની કે નથી પહોંચ્યા એની? બહુ સરસ. વૈકુંઠ દ્વાર સુધી પહોંચી ગયા. અને તિરુમલા એટલે કે વૈકુંઠ અહીંયા છે. પણ જુઓ, આ વૈકુંઠપતિ વેંકટનાથ, વેંકટાચલપતિ બિરાજે છે ને, તો એ કઈ પહાડી પર બિરાજે? સપ્તાચલ. કઈ? એની પાસે જવું હોય ને તો 7 શિખર પાર કરવા પડે, અને 7 શિખર પાર કરો તો એના દર્શન થાય. તો આ ભાગવતમાં 7 દિવસ શું છે? આપણે એક શિખર સર કરીએ તો એની પાસે પહોંચાય. પણ કદાચ આ ભાગવતના 7 શિખર સર કરીએ
તો કદાચ એની પાસે જવાય કે ન જવાય, પણ નિશ્ચિત માનજો એ તમારી પાસે ચાલીને જરૂર આવશે. તો આ 7 શિખર કયા કયા છે? આપણા આચાર્યો કહે છે કે આ પ્રેમની પ્રથમ પહાડી એટલે કયું? આ પ્રથમ પહાડી એટલે ક્ષમા ભાવ. કયો ભાવ? જરા ભાવથી બોલો તો ખરા, હજી મોટેથી જરા. જેવી રીતે વાતો કરતા હતા ને જાણે લાગતું હતું કે વાવાઝોડું આવી રહ્યું છે, બરાબર એ રીતે પહેલી શિખર, પહેલી પહાડી કઈ? ક્ષમા ભાવ. હવે જુઓ, એક પણ પર્વત બરાબર ઓળંગાયું નહીં તો કદાચ રસ્તો ભટકશો પણ એના સુધી પહોંચાશે નહીં. તો પહેલું શિખર છે ક્ષમા ભાવ. અને ક્ષમા ભાવ એટલે શું? આ 7 દિવસ પ્રેક્ટિસ કરવાની છે. કદાચ કોઈનાથી કંઈ કહેવાય ગયું, કદાચ કોઈનાથી કંઈક બોલાઈ ગયું, કદાચ કોઈનાથી કંઈક ખોટું થયું, પણ આપણે રિસ્પોન્ડ આપીશું. શું કહ્યું ખબર ના પડી મને? શેની ના પાડી? કોને રિસ્પોન્ડ નહીં આપો? જુઓ, કદાચ કોઈનાથી કંઈક એવું આપણને બોલાઈ ગયું, કદાચ એવું કંઈક સંભળાઈ ગયું, કદાચ એવું કંઈક વ્યવહાર થયો, તો પ્રયત્ન કરવાનો કે આપણે અનનેસેસરી કોઈની સાથે ઉલઝીશું. મનમાં બહુ ઈચ્છા થશે, મન આપણને બહુ લાલાયિત કરશે કે હમણાં જવાબ પણ આપીશું. બહુ સરસ. પહેલું શિખર છે ક્ષમા ભાવ. અને ક્ષમા ભાવ કોને કહેવાય? કોઈ આપણા માટે ખોટું કરવાનો પ્રયત્ન કરે અને જો તમે જ્યારે રિસ્પોન્ડ આપો છો ને ત્યારે એના પાવરને વધારો છો. ઘણીવાર સૌથી ઉત્તમ જવાબ શું હોય? ઘણીવાર જવાબ ન આપો ને એ સૌથી ઉત્તમ જવાબ હોય. ઘણીવાર જવાબ ન આપો એ સૌથી ઉત્તમ જવાબ હોય. તો પહેલો શિખર કયું આપણે સર કરવાનું છે? ક્ષમા ભાવ. ક્ષમા ભાવનું શિખર ગયું, એના પછી બીજું આવ્યું અનસૂયા. એટલે કે આ 7 દિવસ કોઈની પણ નિંદા કરીશું પણ નહીં અને નિંદા કરીશું નહીં માં બધા જવાબ આપ્યો, પણ ઘણા સાંભળીશું નહીં માં મૌન રાખી ગયા. બોલે અમે કરવા નહીં જઈએ, પણ સામેથી આવીને કોઈ આપતું હોય, આટલા પ્રેમથી આપતું હોય તો પછી ના કેમ? જો તો 7 દિવસ સુધી સંકલ્પ કરીશું કે આ બીજું શિખર સર કરવું હોય તો કોઈની નિંદા કરીશું પણ નહીં અને કોઈની નિંદા. બહુ સરસ. ત્રીજું શિખર શું છે? આંતઃ અને બાહ્ય પવિત્રતા. ત્રીજું કયું શિખર કયું? જ્યારે જ્યારે પણ તીર્થમાં આવીએ છે ને, કંઈક ઉત્તમ ન થયું હોય એની ફિકર કરીએ એના કરતા કાંઈક ખોટું કરીને ન જઈએ એના માટે વધારે સાવધાન રહેવાનું. કારણ કે શાસ્ત્રો કહે છે કે ઓર કોઈ જગ્યાએ કદાચ અપરાધ થાય તો તીર્થોમાં આવીને એનું પ્રાયશ્ચિત થાય, પણ તીર્થોમાં આવીને યદિ અપરાધ થાય તો એના પ્રાયશ્ચિતનું કોઈ વિધાન નથી. માટે અંતરથી પણ પોતાને શુદ્ધ રાખવાનો પ્રયત્ન કરીશું અને બહારથી પણ શુદ્ધ રાખવાનો પ્રયત્ન. જો આપણે ઘણીવાર ધાર્મિક આયોજનોમાં જઈએ છે ને તો ચેન્જનો આનંદ લઈએ છે, ટ્રાન્સફોર્મેશન માટે પ્રયત્ન કરતા નથી. કયા 2 શબ્દો મેં કયા? હા, કયા 2 શબ્દો મેં કયા? એક ચેન્જ અને બીજું ટ્રાન્સફોર્મેશન. આપણે જ્યારે જ્યારે ધાર્મિક આયોજનોમાં 7 દિવસ પહોંચી જઈએ છીએ, જ્યારે જ્યારે 7 દિવસ ધાર્મિક કથાઓમાં જઈને બેસીએ છીએ તો આપણે ખાલી ચેન્જ માટે જઈએ છીએ, ટ્રાન્સફોર્મેશન માટે નહીં. ચેન્જ કોને કહેવાય? જ્યારે એક મીણબત્તીને તમે પેલા વેક્સ ઉપર યાની મીણ ઉપર મૂકો તો અગ્નિ મળશે તો મીણ પીઘળશે, પણ અગ્નિ મળતાની સાથે મીણ પીઘળશે ક્યાં સુધી? જ્યાં સુધી તાપ મળી રહ્યો છે. જ્યારે અગ્નિ હટાવી તો જેવા હતા. અને ટ્રાન્સફોર્મેશન કોને કહેવાય? એકવાર દૂધમાંથી દહીં બની જાય અને દૂધમાંથી દહીં બની ગયું તો એ પાછું દૂધ બનવાનું નથી, એને કહેવાય ટ્રાન્સફોર્મેશન. અને આ કથાઓ શેના માટે હોય છે? બોલે લાઈફના ટ્રાન્સફોર્મેશન માટે, પણ આપણે ખાલી ચેન્જ મેળવીને પાછા આવી જઈએ છીએ. જીવનમાં ચેન્જ માટે નહીં, ટ્રાન્સફોર્મેશન માટે કથાઓનું શ્રવણ કરીએ. જીવનમાં ટ્રાન્સફોર્મેશન લાવવા માટે
કથાઓનો લાભ લઈશું તો કથાઓ ફલિત થશે. અને એટલા માટે આપણે ત્યાં કહેવાયું ત્રીજી વસ્તુ છે આંત હે બાય શુદ્ધિ. કંઈ કદાચ ચેન્જ આવે તો કેવું છે ચેન્જ? સડેલું લાકડું હોય એના ઉપર સારા પેન્ટ મારી દો પણ એ વધારે ટકવાનું. જરા ભાવથી બોલો તો ખરા. જ્યારે થોડી મોસમ બદલાશે એટલે અંદર જે હતું એ પ્રગટ થવા લાગશે. તો આપણે અધિકતર કયા સંકલ્પથી આવીએ છીએ? જે લાકડું કદાચ સળેલું છે તો એવું કરીએ તીર્થોમાં જઈને ઉપર પેન્ટ મરાઈ આવીએ. અને પેન્ટ મરાઈ આવ્યો એટલે બધાને અહીંયાથી ફોટા મોકલી દીધા કે અમે તીર્થમાં આવી ગયા છે. બધાને લાગ્યું ઓહો તીર્થમાં ગયા છો, પણ શું કરીએ છીએ એ તો આપણે જાણીએ છીએ. તો આને શું કહેવાય? બોલે આને આપણે ખાલી ચેન્જ કહી રહ્યા છીએ. તો જ્યારે અંતર પણ બદલાય અને બાહ્યથી પણ બદલાઈએ ત્યારે એને ટ્રાન્સફોર્મેશન કહેવાય. આગળ ચોથો શિખર છે કે ચોથું શિખર કયું સર કરવાનું? કે જ્યારે તીર્થમાં જઈએ ત્યારે આપણું ભજન છૂટે એવા કોઈ સંકલ્પ કે ઈચ્છાઓને જાગવા દેવાની નહીં. શું કહ્યું મેં? આપણું ભગવત સત્સંગ, આપણી ભગવત કથા, આપણા ભગવત દર્શન છૂટે એવા કોઈ પ્રલોભનોને આપણે મનમાં આવવા દેવા નહીં. અને આવા દઈએ તો આપણી યાત્રા વિફલ થઈ જાય. સાતમું છઠ્ઠું કહ્યું કે જો હૃદયમાં દૈન્ય ભાવ રાખવું. અને સાતમું કહ્યું સર્વ ઉપર પ્રેમ રાખવો પર મમતા કોઈનામાં ન રાખવી. ત્યારે માનવાનું આ ભક્તિના 7 શિખર સર કર્યા. અને આ 7 શિખર સર કરીએ તો નીચે તરેટીથી ઉપર શિખરમાં રહેલાને મળી શકાય. અને 7 દિવસ આપણે આ એક શિખરોને સર જ કરવાના છે. અને આ એક શિખરને સર કરીશું તો જીવનની અંદર પ્રભુ પાસે પહોંચીશું. અને પ્રભુ પાસે પહોંચી એમને યોગ્ય પણ થઈશું. પ્રભુ પાસે પહોંચી ગયા, પ્રભુ મળી ગયા, પણ જો એમને યોગ્ય થઈ ન શક્યા તો મળેલા પ્રભુ પણ આપણે એમને સુખ આપી શકીશું? હા કે ના તો પાડો. એને આપણે મળીએ પણ એને ગમીએ એવા થઈને મળીએ તો એને સુખ મળે કે ન મળે? પ્રભુને મળ્યા તો કંસે હતા, પ્રભુને મળ્યો તો દુર્યોધને હતો. આ બધા મળ્યા હતા પણ મળીને સુખ પ્રભુને નહોતું થયું. પણ એવા બનીને મળીએ કે મળ્યા પછી એને સુખ થાય તો સાચા અર્થમાં આપણું મળવું અને મળવું બંને સિદ્ધ થાય. અને હું કાયમ કહેતો હોઉં કે જ્યારે તીર્થમાં જઈએ છીએ તો આપણે પ્રભુને મળવા માટે જઈએ છીએ તો હું કાયમ 2 શબ્દ પૂછું કે પ્રભુને જ્યારે પણ દર્શન માટે જઈએ તો પ્રભુને મળવા માટે જઈએ છીએ કે પ્રભુને મળવા? શું જવાબ આપ્યો મને ખબર ના પડી. જ્યારે પ્રભુની પાસે જાઓ છો તો મળવા જાઓ છો કે મળવા? હા, જરા મોટેથી બોલો સમજાય. મળવા કે મળવા? મળવામાં અને મળવામાં શું ફરક? જ્યારે પણ પ્રભુની પાસે જાઓ છો તો મળવા માટે જાઓ છો કે મળવા માટે? જરા મોટે બોલો, મને આવડા સંભળાય અવાજ. એવો તો બાજુવાળાને પૂછી લેજો. હું કાયમ કથામાં આજકાલ કહેતો હોઉં છું કે ભાગવત કથામાં જ્યારે બેઠા હોઈએ ને તો આપણને એવો ભ્રમ યા અંદરથી એવી ભાવના જાગે કે આ સૃષ્ટિનો સૌથી જ્ઞાની વ્યક્તિ કોઈ હોય તો એ છે જે મારી બાજુમાં બેઠો છે. એટલે 7 દિવસ જ્યારે કોઈ પણ પ્રશ્ન આવશે તો તમારો ચહેરો આપોઆપ બાજુવાળા તરફ વળશે કે જાણે એની પાસે આ સૃષ્ટિના બધા જ રહસ્યોના ઉપાયો પ્રભુએ આપીને તમારી પાસે હેલ્પ માટે મોકલ્યો છે. એટલા માટે હું પૂછતો હતો, એક હોય છે પ્રભુને મળવું અને એક હોય છે મળવું. તો મળવામાં અને મળવામાં શું ફરક? જ્યારે પ્રભુને આપણે પાસે જઈએ છે તો મળવા જઈએ છે કે મળવા? જો મળીને પાછા આવીએ છે તો મળવા ગયા, અને મળીને ક્યારે પાછા ફરવાનું રહેતું નથી તો માનવાનું કે મળવા ગયા. ખાલી મળીને પાછા આવ્યા તો મુલાકાત કરીને આવ્યા અને એના સ્વરૂપમાં મળી ગયા. ક્યારે પાછા ફર્યા નહીં. જેવા હતા એવા ગયા, પણ જ્યારે આવ્યા ત્યારે જેવા હતા એવા નહીં, જેવા એને ગમે એવા થઈને આવ્યા. ત્યારે માનવાનું કે મળીને આવ્યા છે. મળવું અને મળવું બંનેમાં ભેદ છે.
આપણે હંમેશા મળીને આવીએ છીએ એટલે કે મુલાકાત કરીને આવી જઈએ છીએ, પણ ક્યારે પણ એના સ્વરૂપમાં મળતા નથી. જ્યારે એને ગમે એવા થઈને આવીએ ત્યારે મળ્યું કહેવાય. હવે જો જ્યાં આપણે આવ્યા છીએ આ ભાગવત કથાની અંદર પ્રવેશ કરીએ તો આજે સુંદર મિલન થઈ રહ્યું છે. બોલે કોનું કોનું? બોલે આ ભગવાન તિરુપતિ અને ભગવાન વ્રજપતિ. ભાગવત રૂપે સ્વયં શ્રીનાથજી બાબા પધાર્યા છે અને અહીંયા સ્વયં આ શ્રીનાથ આપણ લક્ષ્મીનાથ એટલે કે તિરુપતિ. તિરુ એટલે તેલુગુમાં લક્ષ્મી અને તિરુપતિ એટલે સ્વયં લક્ષ્મીનાથ પણ અહીંયા બિરાજે છે. જે ભૂમિમાં આવ્યા છે એના સ્વરૂપને જાણીએ અને પછી ભાગવતમાં આપણે પ્રવેશ કરીએ. આજે પ્રભુના દર્શન કરવા માટે આપણે આવ્યા છીએ. આજે પ્રભુની તરેટીમાં આવીને આપણે બેઠા છીએ. ભગવાન વેંકટેશ કે ભગવાન તિરુપતિ બાલાજી કોણ છે? કહેવાય ને કે એકવાર ઋષિ ભૃગુએ યજ્ઞ કર્યો અને જ્યારે મોટા મોટા ઋષિઓ બેસીને ત્યાં યજ્ઞ કરતા હતા અને જ્યારે યજ્ઞ પૂર્ણ થાય ત્યારે એનું ફલ કોઈને અર્પણ કરવું પડે. ને ત્યારે ભૃગુ ઋષિ વિચાર કરે આપણે બધા બેસીને યજ્ઞ તો કરીએ છે, પણ આ યજ્ઞનું ફલ અર્પણ કરીએ તો કોને કરીએ? ત્યારે એમણે કહ્યું કે જે સર્વાધિક હોય એને જ ફલ યજ્ઞ અર્પણ કરવામાં આવે. પણ એ ફલ અર્પણ કરવા માટે સર્વાધિક કોણ છે? એ જ વખતે નારદજી ત્યાં આવ્યા અને આવીને પૂછ્યું કે આપ બતાવો કે યજ્ઞનું ફલ અર્પણ કરીએ તો કોને કરવું જોઈએ? ત્યારે નારદજીએ કહ્યું સર્વાધિક તો ત્રિદેવો છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પણ એ ત્રણેયમાંથી અર્પણ તો કોઈ એકને કરવું પડે, તો ત્રણેયમાંથી અર્પણ કોને કરીએ? તો નારદજીએ કહ્યું જે ગુણાતીત હોય એને. અને ગુણાતીત કોને કહેવાય? જેને ક્રોધ ના આવે, જેમાં કોઈ ઉદ્વેગ ના હોય એને. તો ખબર ક્યારે પડે? તો કે ત્રણેય જગ્યાએ જઈને દર્શન કરીએ અને ભૃગુને જવાબદારી સોંપી કે આપ ત્રિદેવ પાસે જાઓ અને જેને ક્રોધ ન આવે આપ આ યજ્ઞનું ફલ એને અર્પણ કરજો. સૌથી પહેલા ભૃગુ આવ્યા બ્રહ્માજી પાસે અને બ્રહ્માજી જ્યારે વિરાજમાન હતા, તપ કરતા હતા અને ભૃગુએ આવીને થોડા એવા શબ્દો કહ્યા અને એવા શબ્દો કહ્યા કે બ્રહ્માજી પણ વિચલિત થઈ ગયા અને વિચલિત થઈ નારાજ થયા અને કહેવા લાગ્યા તમે તમારા પુત્રવત છો અને તમે મારી સાથે આવો અનાદર કેમ કર્યો? અને જ્યારે એમને ક્રોધ આવી ગયો તો ભૃગુએ કહ્યું કે જો હું આપના આંગણે આવ્યો હતો અને આપને ક્રોધ આવ્યો માટે હવે આપની પૂજા નહીં થાય. શિવજી પાસે ગયા. શિવજીને પણ જઈને જ્યારે શિવજી પાર્વતીજી સાથે વાતો કરતા હતા અને જઈને ઊભા રહ્યા અને કહ્યું કે જો હું દ્વાર પર આવ્યો અને આપે મારી સામે જોયું પણ નહીં, આમ પણ ન કર્યું, એવી વાતો કરવા લાગ્યા. શિવજી કહે અરે તમે જ્યાં છો ત્યાંથી મારું સ્મરણ કરતા તો હું ત્યાં આવીને તમને દર્શન આપતો, પણ તમે અહીંયા આવીને ઊભા છો ને આવી વાતો કરો છો. શિવજીને પણ ક્રોધ આવ્યો અને હવે આ ગયા ભગવાન વિષ્ણુ પાસે. ને જ્યારે વિષ્ણુ પાસે ગયા ત્યારે ભગવાન પહોળેલા હતા. લક્ષ્મીજી એમની પાસે બેસેલા છે અને લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુ વાર્તાલાપ કરી રહ્યા છે. અને જ્યારે ભૃગુ ઋષિ ત્યાં આવીને ઊભા થયા અને ભગવાનને લક્ષ્મીજી સાથે વાતો કરતા જોયા અને ભૃગુને લાગ્યું કે હું અહીંયા આવી ગયો છું અને મારી સામે જોતા નથી. અને ભૃગુ ઋષિને ગુસ્સો આવ્યો અને પ્રભુને પાઠ ભણાવવા માટે આગળ આવ્યા અને ભગવાન જે પહોળેલા હતા, પહોળી રહ્યા હતા, જઈને એમની છાતી ઉપર જોરથી પગથી પ્રહાર કર્યો. અને જ્યાં ભગવાનની છાતી ઉપર પ્રહાર થયો પાસે બેસેલા લક્ષ્મીજી ચોંકી ગયા કે પ્રભુ બિરાજીને મારી સાથે વાતો કરે છે અને જે જગ્યાએ મારું સ્થાન છે, પ્રભુનું વક્ષસ્થળ, અને ત્યાં આ ઋષિ આવીને પ્રહાર કર્યો. લક્ષ્મીજીને લાગ્યું ચોક્કસ હમણાં જ ભગવાન પોતાનો ચક્ર કાઢશે અને ભૃગુ ઋષિનું શિરચ્છેદ કરી દેશે એમ વિચાર કર્યો. ત્યાં તો ભગવાન ઊભા થયા અને જઈને ભૃગુ ઋષિને વંદન કર્યા અને કહ્યું કે મને ક્ષમા કરજો, આપના ચરણારવિંદ તો બહુ કોમલ છે પણ મારું હૃદય કઠોર છે અને જ્યારે આ કોમલ ચરણારવિંદથી આપે મારા કઠોર હૃદય ઉપર પ્રહાર કર્યો તો આપને ચરણોમાં પીડા તો થઈ નથી ને? અને જ્યારે છાતી ઉપર પગથી પ્રહાર કર્યો અને ભગવાને જ્યાં આવી વાત કરી અને કહ્યું કે મને ક્ષમા કરજો અને આપે જે ચરણનો પ્રહાર કર્યો એ નિશાની રૂપે હું સદા એ આપના ચરણ મારા હૃદય ઉપર સાચવીને રાખીશ. પણ ભૃગુ ઋષિને તો લાગ્યું કે આવો અનાદર મેં પ્રભુનું કર્યું અને પ્રભુને જરા પણ ક્રોધ ના આવ્યો. મને લાગે છે કે યજ્ઞ ફલ તો એમને અર્પણ કરીશ.
પણ પાસે ઊભેલા લક્ષ્મીજીને આ વાત ન ગમી. લક્ષ્મીજીને લાગ્યું, પ્રભુ આપ તો મને હંમેશા કહેતા હતા કે હું આપની સર્વાધિક પ્રિય છું અને મારાથી અધિક પ્રિય આપને આ જગતમાં કોઈ નથી. અને જ્યારે આ ભૃગુ ઋષિ આવીને આપના વક્ષસ્થળ ઉપર કે જ્યાં આપે મને સ્થાન આપ્યું છે પ્રહાર કર્યો, એનો મતલબ માત્ર આપના હૃદય ઉપર નહીં, એમણે મારા ઉપર પણ પ્રહાર કર્યો. અને આપ કેવા પતિ છો, આપના દેખતા દેખતા કોઈએ આપની પત્ની ઉપર પ્રહાર કર્યો હોય અને આપ એમને દંડ આપવાની જગ્યાએ એનું પૂજન કરો છો. પ્રભુ આપ એને દંડ આપો. ભગવાન કે ના, સંતો મારું હૃદય છે, હું એમના ઉપર કેમ પ્રહાર કરી શકું? અને આ વાત લક્ષ્મીજીને બિલકુલ ન ગમી અને લક્ષ્મીજીએ કહ્યું કે જો પ્રભુ આપ આવી રીતે મારું માન સાચવી ન શકો તો હવે હું આપની પાસે રહી ન શકું. એમ લક્ષ્મીજી નારાજ થઈ વૈકુંઠ છોડીને ભૂતલ ઉપર પધાર્યા. અને જ્યારે વૈકુંઠ છોડીને આ ભૂતલ ઉપર પધાર્યા અને પ્રભુના શ્રી લક્ષ્મીજી, પ્રભુની શોભા જ્યારે પ્રભુને છોડીને ભૂતલ પર આવી તો શાસ્ત્રકાર એમ કહે કે પ્રભુ એકદમ દુર્બળ થઈ ગયા. પ્રભુ એટલા નિર્બળ થઈ ગયા અને લક્ષ્મીજી ભૂતલ પર આવ્યા અને આવીને એમણે પૂછ્યું બ્રહ્માજીને, શિવજીને કે હું ક્યાં જાઉં? ત્યારે એમણે આજ્ઞા કરી કે એવું કરો, આપ વેંકટાદ્રી પર્વત પાસે જાઓ. બોલે ત્યાં વરહાનારાયણનું પણ સ્થાન છે અને વેંકટાદ્રી પર્વત પાસે આપ જાઓ. અને કહે કે હું રહું તો ક્યાં રહું? તો કહે કે ત્યાં ચૌલ નામના રાજા છે અને ચૌલ નામના રાજાના રાજ્યમાં આપ જઈને વાસ કરો અને કોઈ આપને જાણી નહીં શકે. એટલા માટે જો આપ ત્યાં ગાયને લઈને જાઓ. અને જ્યારે લક્ષ્મીજી અહીંયા પધાર્યા આ ક્ષેત્રમાં ત્યારે કહેવાય છે કે ત્યાં બ્રહ્માજી ગાય રૂપે અને શિવજી વાછરડા રૂપે લક્ષ્મીજીની સાથે અહીંયા પધાર્યા. અને લક્ષ્મીજી એ ગાય અને વાછરડાને લઈને આ ભૂમિમાં ફરતા ફરતા અહીંના જે રાજા હતા, ચૌલ નામના રાજા, એમની પાસે આવ્યા અને આવીને કહે કે હું આ ગાય અને વાછરડાને સાચવું છું અને મારી એવી ઈચ્છા છે કે રાજા આપ ધર્મનિષ્ઠ છો, આપ આ ગાય અને વાછરડાને આપ સાચો. રાજાએ કહ્યું ઠીક છે, હું સાચવીશ, પણ એના બદલામાં આપને કંઈ જોઈએ છે? લક્ષ્મીજી કે ના, આમની સેવા કરો, મને લાગશે મને બધું મળી ગયું. એમ કહીને લક્ષ્મીજી ત્યાંથી ગયા અને ચૌલ નામના રાજાએ એક ગોવાળિયાને બોલાવ્યો. ગોવાળિયાને બોલાવી આ ગાય અને વાછરડું એને આપ્યું અને કહે કે તું આ બંનેની સેવા કર અને રોજ ગાય જે દૂધ આપે એ દૂધ તું અહીંયા મને આપજે. હવે ગાય અને વાછરડાને પેલો ચરવાહા રોજ ચરાવવા લાગ્યો અને ભગવાન જ્યારે લક્ષ્મીજી વિના વ્યાકુલ થયા અને એટલા દુર્બળ થઈ ગયા, કારણ કે પ્રભુની શોભા, પ્રભુની શ્રી લક્ષ્મીજી એમને છોડીને અહીંયા આવી ગયા અને પ્રભુ શોધતા શોધતા જ્યારે આ સ્થાન પર આવ્યા અને કહેવાય રહે ક્યાં, એટલા નિર્બળ થઈ ગયા હતા કે કીડીનું જે દર હોય ને, જે રાફડો કહીએ ને કીડીનું, એ રાફડાની અંદર સંતાઈને પ્રભુ રહેતા અને રાફડાની અંદર સંતાઈને રહેતા. અને આ બ્રહ્માજી રૂપે જે ગાય હતી એને લાગતું કે મારા પ્રભુ અહીંયા પધાર્યા છે તો રોજ ગાય જતી અને રાફડાની ઉપર ઊભી થઈ જાય. જેવી રીતે શ્રીનાથજીની પ્રાગટ્ય વાર્તા આપણે ત્યાં છે, બિલકુલ એ જ રીતે આ ગાય ઊભી રહેતી અને એના આંચલમાંથી દૂધની ધારા થવા લાગતી અને એ કીડીના રાફડાની અંદર બિરાજમાન થઈ ભગવાન વેંકટેશ, ભગવાન વિષ્ણુ એ દૂધને આરોગતા. હવે જ્યારે થોડા દિવસ આ ક્રમ ચાલ્યો, જ્યારે સાંજે ગાય પાછી રાજા પાસે ગઈ તો એમાંથી દૂધ ના આવ્યું. રાજાએ પેલા ગોવાળિયાને બોલાવ્યો અને કહ્યું, અરે આ ગાયનું દૂધ કેમ નથી આવતું? શું તું ચોરી લે છે? ક્યાંક વેચી આવે છે? અને ગોવાળિયાએ કહ્યું, ના રાજા, હું તો ધ્યાન રાખું છું અને ક્યાંય વેચતો નથી. પણ રાજાએ એનો ખૂબ અનાદર કર્યો અને ગોવાળિયાને લાગ્યું કે મેં ક્યાંય દૂધ વેચ્યું નથી, ક્યાંય મેં દૂધ આપ્યું નથી, તો આ દૂધ ચોરી કોણ જાય છે? આજે ગાયનો પીછો કરું. અને જ્યારે ગાયનો પીછો કરતા કરતા એ ગોવાળિયો આજે ગયો તો ગાય ચાલતી ચાલતી આવી અને એ રાફડા ઉપર જઈને ઊભી થઈ ગઈ અને એમાં દૂધની ધાર થવા લાગી. અને જ્યારે ગાય આવી રીતે દૂધ વેડફી દે છે અને અપમાનિત મારે થવું પડે છે એ ખબર પડી ગોવાળિયાને અને એટલો ગુસ્સો આવ્યો કે આજે આ ગાયને મારી નાખો. અને એમ વિચાર કરી એણે પોતાના હાથમાં કુલ્હાડી લીધી અને કુલ્હાડી એક ગાય ઉપર ફેંકી. અને જ્યાં કુલ્હાડી ગાય ઉપર ફેંકી અને ભગવાન વેંકટેશથી સહન ન થયું, એ રાફડામાંથી બહાર આવ્યા અને કુલ્હાડીનો ઘાવ પ્રભુએ પોતાના માથા ઉપર લઈને અને ગાયની રક્ષા કરી. અને
જ્યારે કુલ્હાડી પ્રભુના મસ્તક ઉપર વાગી અને ભગવાને કુલ્હાડી લઈને પેલા ગોવાળિયાને માર્યો કે જે ગાયની ઉપર અત્યાચાર કરે, જે ગાયની ઉપર પ્રહાર કરે, એને હું ક્યારે પણ ક્ષમા ન કરી શકું. અને એને એ ગોવાળિયાનો વધ પ્રભુએ કર્યો અને ત્યાં જ રાજા પણ આવ્યો. અને રાજા પણ આવ્યો અને ત્યારે પ્રભુએ કહ્યું, જો જ્યારે સેવકથી દોષ થાય તો એનો અપરાધ સ્વામીને પણ લાગે. માટે જા રાજા ચૌલ, હું તને કહું છું કે હવે તારું શેષ જીવન જે રહ્યું છે એ તું રાક્ષસની જેમ વ્યતીત કરીશ. ને ત્યારે ચૌલ રાજાએ ક્ષમા માંગી અને કહ્યું કે પ્રભુ મને ક્ષમા કરો, આવો અપરાધ મારાથી હવે નહીં થાય, મારી ભૂલને ક્ષમા કરો. ને ત્યારે પ્રભુને દયા આવી અને પ્રભુએ કહ્યું, જો તે ક્ષમા માંગી છે તો એટલું જ હું કહી શકું કે હવે આવતા જન્મે તું ફરી રાજા રૂપે જન્મીશ અને તારું નામ આકાશ રાજન થશે. અને આકાશ રાજન તારે ત્યાં એ લક્ષ્મીજી સ્વયં પદ્માવતી રૂપે પ્રગટશે. ને ત્યારે શ્રીનિવાસ રૂપે હું એમની સાથે લગ્ન કરીશ. અને પ્રભુ અને એ રાજા ચૌલ છૂટા પડ્યા. અને કહેવાય છે કે એ વખતે ભગવાનના મસ્તકમાં કુલ્હાડી વાગવાને કારણે બહુ લોહી નીકળતું હતું. તો એ ગામમાં બકુલા માઈ રહેતા હતા. એ બકુલા માઈની પાસે ભગવાન શ્રીનિવાસ પધાર્યા. અને કહેવાય આ બકુલા માઈ કોણ હતા? એ બીજું કોઈ નહીં, એ ગજમના એ જ યશોદા મૈયા હતા. અને બકુલા માઈ સ્વરૂપે પ્રગટ્યા હતા. એમની પાસે ભગવાન પધાર્યા અને બકુલા માઈની પાસે વિરાજ્યા. એમણે ખૂબ વાલ કર્યું અને વાલ કરી અને આપને દવા લગાવી. અને પ્રભુ પણ પ્રતીક્ષા કરવા લાગ્યા કે ક્યારે પદ્માવતી સ્વરૂપે શ્રી લક્ષ્મીજી પ્રગટે. સમય ધીમે ધીમે વ્યતીત થવા લાગ્યો અને એ રાજા ચૌલ બીજા જન્મે આકાશ રાજન રૂપે રાજા થયા. અને કહેવાય એમના લગ્ન થયા ચંદ્રિકા નામના રાણી સાથે. અને એમને ત્યાં કોઈ સંતાન નહોતું. અને સંતાન નહોતું ત્યારે શુક્રાચાર્યજીને કહીને એમને સંતાન કામના માટે યજ્ઞ કરાવડાયો. ને ત્યારે શુક્રાચાર્યજીએ કહ્યું કે રાજન, તમે જ્યારે ખેતરમાં અનાજ વાવતા હશો એ વખતે તમને કન્યાની પ્રાપ્તિ થશે. અને બરાબર આ આકાશ રાજન રાજા જ્યારે ખેતરમાં બી વાવતા હતા અને એ વખતે ધરતી માતાએ સ્વયં એક નાનકડી કન્યા જે કમળ ઉપર બેસી છે એ રાજાને ભેટમાં આપી. અને જ્યારે પદ્મ ઉપર બેસેલી કન્યા મળી તો રાજાએ એમનું નામ પણ પદ્માવતી રાખ્યું. અને આ પદ્માવતી જ્યારે ધીમે ધીમે મોટા થયા અને મોટા થયા ને એકવાર એમની સખીઓ સાથે ત્યાં વનમાં વિચરણ કરતા હતા. ત્યાં સામેથી એક હાથી આક્રમણ કર્યું અને હાથી એટલું ગાંડો હાથી હતો કે બધા વૃક્ષો ઉખાડીને ફેંકવા લાગ્યો અને પદ્માવતીની પાછળ એમને મારવા માટે દોડ્યો. અને જ્યારે પદ્માવતી અસહાય થયા, મદદ માટે પુકારવા લાગ્યા, ત્યાં ઝાડીઓમાંથી સ્વયં ભગવાન શ્રીનિવાસ પધાર્યા. અને શ્રીનિવાસે હાથી સાથે યુદ્ધ કરી અને હાથીને પરાસ્ત કર્યો અને પદ્માવતીની રક્ષા કરી. અને પદ્માવતીજીની દૃષ્ટિ જ્યારે ભગવાન શ્રીનિવાસ ઉપર પડી અને દૃષ્ટિ પડતાની સાથે એમને પ્રીતિ થઈ ગઈ. જો લક્ષ્મીજી જ્યારે પ્રભુને છોડીને ગયા ને તો એમને પોતાની સ્મૃતિઓને પણ ગુપ્ત કરી દીધી. કારણ કે સ્મૃતિઓ હશે તો એની યાદ આવશે, એનાથી દૂર નહીં જઈ શકાય. સ્મૃતિઓને ગુપ્ત કરી દીધી અને સ્મૃતિઓને ગુપ્ત કરીને અહીંયા બિરાજ્યા. અને જ્યારે શ્રીનિવાસે એમની રક્ષા કરી, ઘરે ગયા, પણ હવે એ શ્રીનિવાસના મુખારવિંદને ભૂલી શકતા નથી. મનમાં ઈચ્છા થાય છે કે શ્રીનિવાસ સાથે મારા લગ્ન થાય. અને અહીંયા પ્રભુએ પણ જ્યારે પદ્માવતીને જોયા એમને પણ પ્રેમ થઈ ગયો અને ઘરે આવીને બકુલા માઈને વાત કરી કે માં, કે મારી ઈચ્છા છે કે મારે પદ્માવતીજી સાથે લગ્ન કરવા છે. બકુલા માએ કહ્યું, ચિંતા ન કરો, હું જઈને આકાશ રાજનને વાત કરીશ. આકાશ રાજનને વાત કરી અને માની પણ ગયા. પણ અહીંયા પ્રભુની પાસે દ્રવ્યનો બહુ અભાવ હતો. બોલે કેમ? લક્ષ્મીજી છોડીને ચાલ્યા ગયા અને આટલા મોટા રાજાના કન્યા સાથે લગ્ન કરવા છે, મારી પાસે તો દ્રવ્ય નથી, તો લગ્ન કરવા માટેનું દ્રવ્ય લાવું ક્યાંથી? અને ત્યારે પ્રભુ ગયા કુબેર પાસે અને કુબેરજીની પાસે જઈને કહ્યું કે મારે લગ્ન કરવા છે, એટલા મોટા રાજાના કન્યા સાથે લગ્ન કરવાના છે, દૂર દૂરથી દેવી દેવતાઓ પણ આવવાના છે, તો ભવ્યતાથી કરવા છે. તો કુબેરે કહ્યું કે જેટલું દ્રવ્ય જોઈએ એટલું દ્રવ્ય લઈ જાઓ, એ મારી સેવા. ત્યારે ભગવાને કહ્યું કે હું સેવામાં નહીં લઉં, હું લોન તરીકે લઈશ. ત્યારે કુબેરે કહ્યું, પ્રભુ ખોટું ન માનશો,
આપને તો લક્ષ્મીજી છોડીને ચાલ્યા ગયા છે, તો પછી આ લોન આપની ભરપાઈ કરશે કોણ? ત્યારે ભગવાને કહ્યું, હું નહીં કરું, મારા ભક્તો મારી લોનને ભરપાઈ કરશે. અને એટલા માટે ઉપર દર્શન કરવા જાઓ ને તો ત્યાં હુંડી છે. એ હુંડી શું છે? પ્રભુની લોન ચૂકવવા માટે ભક્તો દ્વારા આપવામાં આવેલું ડોનેશન. એ પ્રભુની વર્ષો જૂની લોન, કેટલા યુગોથી હજી ભરપાઈ થઈ નથી. અને કહે કે એટલા માટે હું વેંકટેશ સ્વરૂપે બિરાજીશ, અને વેંકટેશ સ્વરૂપ બિરાજીશ, અને મારા ભક્તો જે પણ આવશે એ મારી આ લોનને ભરપાઈ કરશે, અને જે પણ મારી લોન ચૂકવશે, કંઈક મને આપશે, એના ઘરને હું ધન ધાન્યથી ભરી દઈશ અને શ્રીપતિ થઈને ઉપર બિરાજમાન થઈશ. અને જ્યારે પદ્માવતીજી સાથે પ્રભુનું લગ્ન થયું એ વખતે, કારણ કે લક્ષ્મીજી એમને છોડીને ક્યાં ગયા હતા? બોલે કોલ્હાપુર. અને જ્યારે ખબર પડી કે પદ્માવતીજી છે તો લક્ષ્મીજીના જ અંશ, પણ સ્મૃતિઓને ગુપ્ત કરેલી છે, અને અહીંયા પ્રભુ સાથે પદ્માવતીજીના લગ્ન થતા હતા, અને ત્યાં સ્વયં લક્ષ્મીજી આવી ગયા અને કહે કે પ્રભુ હું છું, તોય આપે બીજા લગ્ન કર્યા. અને આવી દશામાં જોયું, એક તરફ પદ્માવતીજી, એક તરફ લક્ષ્મીજી, અને વચ્ચે પ્રભુ. શું ઉત્તર આપે? તો એમ કહેવાય છે કે એ વખતે પ્રભુનું આખું સ્વરૂપ આ મૂર્તિ રૂપે પરિવર્તિત થયું, અને લક્ષ્મીજી અને પદ્માવતીજી પણ એ વખતે મૂર્ત રૂપે થયા, અને એ જ ભગવાન વેંકટાવતી. એમના હૃદયમાં એક ભાગમાં પદ્માવતીજી બિરાજે અને એક ભાગમાં લક્ષ્મીજી બિરાજે. અને વેંકટાચલપતિ આપણે જોઈએ તો શ્રીનાથજીની પ્રાગટ્ય વાર્તા અને શ્રી તિરુપતિ બાલાજીની પ્રાગટ્ય વાર્તામાં પણ ઘણું સામ્ય આપણને જોવા માટે મળે છે. તો એ પ્રભુના દિવ્ય સ્વરૂપનું અહીંયા સ્મરણ કરી આપણે ભાગવતજીના મહાત્માની અંદર પ્રવેશ કરીએ. કારણ કે જે ભૂમિમાં આપણે આવ્યા છીએ, જ્યાં સુધી એ ભૂમિના આધિપતિનું સ્વરૂપ, એનું વર્ણન, એનું મહાત્મા આપણે ન સાંભળીએ ત્યાં સુધી એ ભૂમિમાં આપણે એ સ્વરૂપને આત્મસાત ન કરી શકીએ. માટે શ્રીમદ ભાગવતજીમાં પ્રવેશ કરતા પહેલા આપણે ત્યાં એવું વિધાન છે કે પદ્મ પુરાણ અંતર્ગત 6 અધ્યાયોમાં શ્રીમદ ભાગવતજીના મહાત્માનું વર્ણન કરવામાં આવ્યું છે. અને મહાત્મા સાંભળવાનું એટલા માટે કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પદાર્થ આપણને એમને મળેલી હોય ને તો એનો મોલ ન સમજાય, આપણે ગ્રાન્ટેડ લઈ લઈએ. પણ જ્યારે એના મહાત્માને જાણીએ ત્યારે એની મહત્તાને જાણી શકાય. એક કોઈ સંત હતા અને ટ્રેનમાં સફર કરતા હતા, અને ટ્રેનમાં સફર કરતા હતા, સામાન થોડો વધારે હતો, તો કોઈ એક બેગ સામેવાળાની સીટ નીચે મૂકી, જગ્યા હતી એટલે મૂકી હશે, અને સામેવાળો કહેવા લાગ્યો, અરે અમારી પણ ટિકિટ કન્ફર્મ છે, અમે પણ ટિકિટ લઈને આવ્યા છે, અહીંયા બેગ નહીં મૂકવા દો. એટલે કે જગ્યા છે, મૂકવામાં શું વાંધો? બોલે ના ના, આ અમારી સીટ છે, અમારી કન્ફર્મ ટિકિટ છે, અને અહીંયા હું બેગ નહીં મૂકવા દો. બહુ રકઝક કરી પણ માન્યો નહીં. અને આગલા સ્ટેશને જ્યાં ટ્રેન રોકાઈ તો એ જે મહાત્મા હતા એના હજારો શિષ્ય ત્યાં સ્ટેશન પર આવ્યા, ફૂલ માળા લઈને અંદર આવે અને ફૂલ ચડાવે અને માલા ચડાવે અને બધી વસ્તુ બધાને આપે. સામેવાળો બેઠો બેઠો જોયા કરે અને કહે કે આ ઉતાવળમાં મારાથી કંઈક બફાઈ ગયું. અને જ્યાં ટ્રેન ચાલતી થઈ એને કહ્યું, અરે આટલી બધી ચિંતા છે, આ જગ્યા છે, આટલી બધી વ્યવસ્થા છે, તો એ બેગ સાઈડમાં કેમ મૂકી છે? લાવ હું મૂકી દઉં અંદર. એ જ વ્યક્તિ હતો, સામે પણ એ જ વ્યક્તિ હતો. પહેલા એ ના પાડતો હતો અને હવે એનું હૃદય પરિવર્તન કેમ થયું? કારણ કે હવે એણે સામેવાળા વ્યક્તિનું મહાત્મ્ય જાણ્યું. તો એમ ભાગવતજીના સામે આપણે બેઠા હોઈએ પણ ભાગવતજીના મહાત્માને જ્યારે જાણીએ ત્યારે ખબર પડે કે આ શેનું અવગાહન આપણે કરી રહ્યા છીએ. તો મહાત્મામાં પ્રવેશ કરીએ. પ્રથમ શ્લોકની અંદર ભગવાનના સ્વરૂપ, કાર્ય, સ્વભાવોનો પરિચય આપતા વ્યાસજી કહી રહ્યા છે, સચ્ચિદાનંદ રૂપાય. બધા એક સાથે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય તાપત્રય વિનાશાય. એક સાથે, તાપત્રય
વિનાશાય તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જો ભગવાનનો પરિચય સૌથી પહેલા વ્યાસજી આપણને કરાવે છે, કારણ કે પરિચય ન થાય તો પ્રીતિ ન થાય. અને જો પરિચય પણ કેવી રીતે થાય? હું ઘણી વાર કહેતો હોઉં કે આપણે ભગવાનને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ તો ખરા, પણ ભગવાન જેવા છે એવા જાણીએ છીએ કે આપણને જેવા સમજાયા છે એવા જાણીએ છીએ? ફરી એકવાર, ભગવાનને આપણે બધા જાણીએ છીએ, અને જાણીએ છીએ એટલે તો અહીંયા આવ્યા છીએ. અને જાણીએ છીએ કેવી રીતે? ઘણા લોકો કે અમારો તો રોજનો નિયમ. બોલે શું? મંગળા કર્યા વિના અમે પાણી પણ પીતા. અહીંયા પણ ઘણા એવા લોકો લાગે છે. બોલે મંગળા કર્યા વિના તો અમે જલ પણ લેતા નથી. તમે કાયમ જાઓ? બોલે કે હા કાયમ જઈએ. ત્યારે એકવાર જઈને આવ્યા, મેં પૂછ્યું કે બંગડા કરીને આવ્યા? બોલે હા કરીને આવ્યા. બોલે મસ્તકમાં પ્રભુએ શું ધર્યું હતું? બોલે એ તો ખબર નથી, પણ મંગળા કર્યા વિના જલ પીતા. ઠાકોરજીએ કયા રંગની પાગ ધરી હતી? બોલે એ તો ખબર નથી, પણ મંગળા કર્યા વિના જલ પીતા. ઘણીવાર સમજાય નહીં કે આ દર્શન કરવા જાય છે કે દર્શન આપવા જાય છે. અને ત્યારે જાણવું પડે કે ભગવાનને સમજવાનો પ્રયત્ન આપણે કરીએ છીએ, પણ ભગવાન જેવા છે એવા એને જાણીએ છીએ કે આપણને જેવા સમજાયા છે એવા જાણીએ છીએ? જેવા છે એવા જાણતા નથી. આપણા પરસેપ્શનમાં જેવા સેટ થયા છે આપણે ભગવાનને એવા જાણીએ છીએ. અને જેવા છે એવા જાણતા નથી તો વાતે વાતે આપણને ભગવાન માટે ક્વેશ્ચન જાગતો નથી. ભગવાને આવું કેમ કર્યું? ભગવાન ખાલી મારી સાથે જ આવું કેમ? ભગવાન દરેકના કાર્યોને પૂરા કરે છે, ખાલી મારું સાંભળતા. હવે જો અંતરની વાત આવી રહી છે એટલે બધા બોલે છે. જ્યારે આવા બધા પ્રશ્નો અને આવા બધા ડાઉટ્સ આપણા મનમાં જાગે ત્યારે માનવાનું કે ભગવાન જેવા છે એવા જાણ્યા નથી, આપણને જેવા સમજાયા છે એવા આપણે સમજીને બેઠા છે. ઘણી વાર લોકો જાય, આપણે પૂછી શેના માટે જાઓ છો? બોલે એટલા માટે દર્શન કરવા જાઉં છું કે આટલા દિવસથી મારું માથું એટલું દુખે છે, ઉતરતું નથી, માટે દર્શન કરવા જાઉં છું. તો પ્રભુ પણ કહે કે મારું કામ આ માથાનો દુખાવ ઉતારવાનું નથી. આ જગતમાં મેં ડોક્ટર શેના માટે મોકલ્યા છે? જે કાર્ય જે કરતું હોય એ કાર્ય માટે એની પાસે જવાય. જે કાર્ય માટે મેં ઓલરેડી આટલી બધી વ્યવસ્થા કરી દીધી છે. ભગવાન અમારી રક્ષા કરો. ભગવાન કે આ સિક્યોરિટી મેં દુનિયામાં શાના માટે મોકલી છે? એનું કાર્ય એ છે. તો જે કાર્ય જેને સોંપવામાં આવ્યું છે એ કાર્ય માટે એની પાસે જાઓ. તો ભગવાન પાસે કઈ અપેક્ષા રાખવી એ પણ આપણને ખબર નથી, કારણ કે જેવા છે એવા જાણ્યા નથી. આપણા પરસેપ્શનમાં આપણે જેવા માનીને બેઠા છે ને આપણે એવા જાણીએ છીએ. અને માટે કહું ભગવાન કેવા છે તો સૌથી પહેલા કહું સચ્ચિદાનંદ રૂપાય. કેવા છે? સચ્ચિદ આનંદ રૂપાય. પ્રભુ સદરૂપ પણ છે, પ્રભુ ચિદરૂપ પણ છે, અને પ્રભુ આનંદ રૂપ પણ છે. તો પ્રભુનું સદરૂપ શું? જો મહાપ્રભુજી કહે છે કે પ્રભુનું સદરૂપ એટલે શું? આ દૃશ્યમાન જગત જે આપણને આપણી આંખોથી દેખાય છે એ શું છે? એ પ્રભુનું સદરૂપ. શું છે? પછી ચિદરૂપ શું છે? સદરૂપ એટલે આંખોથી દેખાતું આખું જગત એ પ્રભુનું સદરૂપ. ચિદ સ્વરૂપ પ્રભુનું કયું? તો કહેવાય કે આ જેટલી પણ સજીવ સૃષ્ટિ છે. કોણ? આ જેટલી પણ સજીવ સૃષ્ટિ, જેટલા પણ લિવિંગ બીન્સ છે એ બધા કોણ છે? એ બધા પ્રભુનું ચિદ સ્વરૂપ. કોણ છે? પ્રભુનું સદરૂપ કયું? આખું જગત.
પ્રભુનું ચિદ સ્વરૂપ કયું? આ આખી સજીવ સૃષ્ટિ એ ભગવાનનું ચિદ સ્વરૂપ. તો આપણે બધા ભગવાનના અંશ થયા કે નહીં? હા કે ના તો પાડો. શેની હા પાડી? ભગવાનના અંશ. હવે જો ભગવાન અંશી છે અને આપણે ભગવાનના અંશ છીએ. ભગવાન સર્વજ્ઞ છે, આપણે અલ્પજ્ઞ છીએ. ભગવાન દરેકના મનનું જાણે છે અને આપણે દરેકના મનનું જાણતા નથી. એટલે સમાજના વ્યવહારો અને સંબંધો ટક્યા છે. જો આપણે દરેકના મનનું જાણવા લાગીએ તો બાજુમાં બેસેલા બે વ્યક્તિ એકબીજાના મનમાં પોતાના માટે શું વિચાર ચાલે છે આ ઘડીએ યદી સાંભળવા લાગે તો આ સંસાર રહેવા જેવું રહે? હા કે ના તો પાડો. જોડે અહીંયા આવ્યા હોય, જોડે બેઠા હોય, જોડે રૂમમાં રહેતા હોય, પણ એકબીજા વિશે એકબીજાનો અભિપ્રાય શું છે એ બાજુમાં બેસેલો સાંભળવા લાગે ને તો આ દુનિયા 2 દિવસ પણ રહેવા જેવી ન રહે. એટલે ઘણીવાર ઘણી વસ્તુ જાણી શકતા નથી ને એમાં પણ આપણું હિત હોય છે. એક ભાઈ મને પૂછવા માટે આવ્યા હતા, બહુ મેડિટેશન કરતા હતા અને મને કહે કે જે મારે બહુ ઈચ્છા છે, શું કે બહુ મેડિટેશનમાં ડીપ જઈને મારે મારા પાછલા જન્મો જોવા છે. તો મારા પાછલા જન્મો હું જોઈ શકું? મેં આ જન્મમાં તારે કેવું ચાલે છે? બોલે બહુ ટેન્શન છે. બોલે આ જન્મના કોઈ પણ વસ્તુ આપણે લાયા હોઈએ ને એ પાછલા જન્મથી કેરી કરીને લાવ્યા હોઈએ. આ જન્મના ટેન્શનો તારાથી કંટ્રોલ થાય છે? મને કે ના. મેં કહું પાછલા જન્મના બીજા આમાં એડ થશે તો ફાવશે? પેલો કે બિલકુલ નહીં ફાવે. ભાઈ તું જ્યાં છે ત્યાં રહેવા દે. પ્રભુ જે વસ્તુ આપણને ભૂલવી દે છે ને એમાં પણ એની કૃપા હોય છે. પ્રભુ જેટલું યાદ રાખવાનું આપણને બતાવે છે ને એમાં પણ એનો અનુગ્રહ હોય છે. એની લિમિટને ક્રોસ કરી અધિક કંઈક જાણવાનો પ્રયત્ન કરી. જો આ દુનિયામાં નથી જાણતા ને બહુ સુખી છે. સૌથી વધારે ટેન્શનમાં કોણ બેઠું છે? આખા વર્લ્ડમાં શું ચાલે છે જેની પાસે પલ પલની રિપોર્ટ આવતી હોય ને એનાથી વધારે ટેન્શનમાં બીજું કોઈ નહીં હોય. આજે લોકો જેટલા વધારે અપડેટેડ હોય ને એટલા વધારે ટેન્શનમાં હોય. અને એટલા માટે અહીંયા કહ્યું ભગવાન ચિદ સ્વરૂપ એટલે આ જેટલી સજીવ સૃષ્ટિ છે અને પ્રભુનું આનંદ સ્વરૂપ એટલે કયું? આપણા દરેકની અંદર રહેલા એ અંતર્યામી જે અંદર બેસીને દરેકના કર્મોને જુએ છે. એ કર્મોના સાક્ષી પ્રભુ એ સચ્ચિદાનંદ ભગવાનનું આનંદ સ્વરૂપ. કયું સ્વરૂપ? આનંદ સ્વરૂપ જે અંદર બેસે છે અને અંદર બેસીને આપણા દરેક કર્મોને જુએ છે. અને દરેક કર્મોને જુએ છે પણ આશ્ચર્યની વાત એ કે એના પ્રેમમાં કોઈ ફરક પડતો નથી. જો આપણો પ્રિયમાં પ્રિય વ્યક્તિ પણ યદિ કોઈ ખોટું કામ કરતા આપણને જોઈ લે તો એનો પ્રેમ પહેલા જેવો રહેતો નથી. પણ અંદર બેસેલા પ્રભુએ આપણા એકો એક કાર્ય જોયા, કરવા જેવા કાર્યોએ જોયા છે અને ન કરવા જેવા એ કાર્ય જોયા છે, પણ તોય એના પ્રેમમાં કોઈ ફરક આપણા માટે પડ્યો નથી. એનાથી વિશેષ કૃપા એની કઈ હોઈ શકે? અને માટે કહ્યું એ અંદર બિરાજેલા પ્રભુ એ આપણા અંતર્યામી છે. તો આ પ્રભુનું સ્વરૂપનું વર્ણન કર્યું. પણ જો કોઈનું સ્વરૂપ આપણને સારું લાગે પણ મિત્રતા ક્યારે થાય? જોવામાં સારો હોય પણ કામકાજ બધા ઊંધા કરતો હોય તો મિત્રતા કરવાનું મન થાય? હા કે ના તો પાડો. તો કાર્ય શું કરે છે? તો ભગવાનના કાર્યનો પરિચય આપતા કહે વિશ્વોત્પત્યાદિ હેતવે વિશ્વોત્પત્યાદિ હેતવે. બોલે ભગવાન કાર્ય શું કરે છે? બોલે આ જગતનું સર્જન, જગતનું પાલન અને જગતનું સંહાર પણ ભગવાન કરે છે. આપણને લાગે આ જગતનું સર્જન ભગવાન કરે છે, અમે કેવી રીતે માનીએ? ઘણીવાર ઘણા લોકોને પ્રશ્ન થાય કે ભગવાને જગતનું સર્જન કર્યું છે, અમે કેવી રીતે માનીએ? તો હું ઘણીવાર કહું કે તમને કોઈ પેઇન્ટિંગ બતાવે તો તમે એમ પૂછશો કે આ પેઇન્ટિંગ કોનું છે? એ પેઇન્ટિંગ કોનું છે? અને કોઈ તમને કહે ના આ પેઇન્ટિંગ તો આપોઆપ બની ગયું, તો તમે માનશો? શું બોલ્યા મને ખબર ના પડી. હા, ફરી એકવાર તમે ક્યાં કોઈ એક્ઝિબિશનમાં ગયા હો
અને ત્યાં બહુ સરસ સરસ બધા પેઇન્ટિંગ લાગેલા હોય અને તમે જઈને પૂછો કે આ પેઇન્ટિંગ કોણે બનાવ્યું છે અને સામેવાળો કહે કે ના આ બધા પેઇન્ટિંગ તો જાતે બની ગયા, તો તમે માનશો? શું બોલ્યા મને ખબર ના પડી. હા કે ના? શેની ના પાડી? હા, શેની ના પાડી? એ તમને એમ કહે છે કે આ પેઇન્ટિંગ આપોઆપ બની ગયા, તો તમે માનવા તૈયાર થશો નહીં. બોલે કેમ? કારણ કે આ કોઈનું સર્જન છે અને સર્જન જ્યાં જ્યાં છે ત્યાં સર્જક પણ કોઈ હોવો જોઈએ. જ્યાં જ્યાં પણ કૃતિ હોય ત્યાં એનો કર્તા પણ હોવો જોઈએ. તો આ જગત જે આટલું સુંદર આપણને આપણી આંખોથી દેખાય છે, ટાઈમ ટુ ટાઈમ ઋતુઓ બદલે, ટાઈમ ટુ ટાઈમ મોસમ બદલે, ટાઈમ ટુ ટાઈમ દિવસ બપોર અને રાત થાય, યદિ આ સર્જન છે તો એનો સર્જક પણ કોઈ હોવો જોઈએ. કારણ કે જેમ પેઇન્ટિંગ જોઈએ અને આપણે માનવા તૈયાર ન થઈએ કે આ એમને બની ગઈ છે, એમ જ્યારે જ્યારે પણ આપણે આ જગત જોઈએ તો આપણને લાગે કે જુઓ કેટલું વ્યવસ્થિત નિયમન આ જગતનું થઈ રહ્યું છે. કે જે વખતે ઋતુઓ બદલાવાનો સમય આવે, બરાબર એ સમયે હવા બદલાવા લાગે, મોસમ બદલાવા લાગે. જ્યારે જ્યારે વર્ષા ઋતુ આવે, કાળા કાળા વાદળ છવાવા લાગે અને જાણે આખું કોઈ કમ્પ્યુટરમાં પ્રોગ્રામ સેટ કરેલો હોય એવી રીતે આ સિસ્ટમ કાર્ય કરે છે. ત્યારે માનવું પડે છે કે એનું સંચાલક કોઈ જગતમાં જરૂર છે. અને માટે જ કહ્યું વિશ્વોત્પત્ત્યાદિ હેતવે, આ વિશ્વનું સર્જન, એનું પાલન અને એનું સંહાર કરવા વાળા ભગવાન છે. કારણ કે ભગવાન જ સર્વત્ર લીલા કરી રહ્યા છે. કહેવાય ને જ્યારે સ્વામી વિવેકાનંદ યુએસમાં ગયા અને ત્યાંની એક સ્કૂલમાંથી એમને ઇન્વિટેશન મળ્યું હતું લેક્ચર આપવા માટે, અને એ સ્કૂલના જે ક્લાસમાં પોતે લેક્ચર આપવાના હતા એ ક્લાસના વિદ્યાર્થીઓ સૌથી તોફાની. એમને લાગ્યું કે આ કોઈ ઇન્ડિયન સંત બોલવા આવવાના છે, બોલી બોલીને શું બોલશે? બોલે ભગવાન વિશે. તેવું કંઈક લખી દઈએ કે એમને બોલવાનું મન જ ના થાય. અને એક તોફાની છોકરો ગયો અને બ્લેક બોર્ડ ઉપર ચોકથી લખી દીધું કે ગોડ ઇઝ નો વેર. બોલે ભગવાન ક્યાંય છે જ નહીં. બોલે ક્લાસમાં આવશે પેલા સંત આ વાક્ય વાંચશે અને ચેપ્ટર ક્લોઝ થઈ જશે કે જેના આગળ હું ભગવાન વિશે બોલવા આવ્યો હતો એ તો માનીને બેઠા છે કે આ દુનિયામાં ભગવાન છે જ નહીં, અને છે જ નહીં તો એના વિશે સાંભળશે આ લોકો શા માટે? વિવેકાનંદ અંદર આવ્યા અને જ્યારે આ વાક્ય જોયું કે ગોડ ઇઝ નો વેર, ત્યારે એમણે કહ્યું આ વાક્ય કોણે લખ્યું છે? બધા છોકરા પોતાના ચહેરા નીચે કરી લીધા. વિવેકાનંદ કહે કોઈ શરમાવા જેવું નથી, જેણે લખ્યું છે આ વાક્ય બિલકુલ સાચું લખ્યું છે. છોકરાઓને આશ્ચર્ય થઈ ગયું કે અમે લખ્યું છે કે ગોડ ઇઝ નો વેર, ભગવાન ક્યાંય નથી, અને પોતે કહી રહ્યા છે કે આ વાક્ય સાચું છે. બોલે હા આ વાક્ય સાચું છે, બટ ધીસ સેન્ટેન્સ નીડ જસ્ટ વન કોમા. એમ કહીને એમણે હાથમાં ચોક લીધું, આગળ ગયા, લખ્યું હતું ગોડ ઇઝ નો વેર, અને એમાં નોના એનની આગળ એમણે કોમા કરી દીધું. લખ્યું હતું ગોડ ઇઝ નો વેર, પણ અર્થ થઈ ગયો ગોડ ઇઝ નાઉ હિયર. ખાલી એક કોમા કર્યું અને ગોડ ઇઝ નો વેરની જગ્યાએ ગોડ ઇઝ નાઉ હિયર અહીંયા થઈ ગયું. તો ભગવાન સર્વત્ર વિરાજમાન છે અને ભગવાન સૃષ્ટિનું સર્જન, પાલન અને સંહાર પણ કરે છે. તો કહે કે એવા પ્રભુનો સ્વભાવ કેવો છે? તો કહે તાપત્રય વિનાશાય, તાપત્રય વિનાશાય. આપણા પ્રભુનો સ્વભાવ કેવો છે? બોલે તાપત્રય વિનાશાય. ભક્તના જીવનમાં આવેલા ત્રિવિધ તાપોને દૂર કરવા, ભક્તોની પીડાને હરવી એ ભગવાનનો સ્વભાવ છે. જો ભક્તો ઉપર કૃપા કરવી એ ભગવાનનો શોખ નહીં, ભગવાનનો સ્વભાવ છે. અને સ્વભાવ કોને કહેવાય? ન કરવાની ઈચ્છા હોય તો એ કરી બેસે એને કહેવાય. કોઈને ઘરમાં ગમે તેટલા સમજાઈને લાવો, ગુસ્સો ન કરતા, મોટે મોટેથી બહુ બોલતા નહીં, અને તોય આવીને બોલી જાય તો આપણે એમ કહીએ એનો સ્વભાવ જ એવો છે. ને ત્યારે ભગવાનનો સ્વભાવ કેવો છે? બધા સંતો, મંતો, મોટા મોટા દેવતાઓ સમજાવે કે પ્રભુ પેલો જીવ આપને યોગ્ય નથી, પેલો જીવ ઉત્તમ નથી,
પણ જીવ પ્રભુના ચરણે જાય, શરણે જઈ આટલું જ કહે કે પ્રભુ બસ હું આપની શરણમાં છું, આટલું બોલે અને ભગવાન પોતાનો બધો કૃપારસ એની ઉપર લૂંટાવી દે, એ અમારા પ્રભુનો સ્વભાવ છે. શરણે આવેલા જીવને સનાત કરી દેવો એ અમારા પ્રભુનો સ્વભાવ છે. અને એવા અમારા પ્રભુ, જો આ શ્લોકની અંદર વ્યાસજીએ 3 લોકોને પ્રભુનો પરિચય આપ્યો, જ્ઞાનીને, અજ્ઞાનીને અને વિજ્ઞાનીને. કેટલા લોકોને? જરા ભાવથી બોલો તો ખરા. કયા કયા 3 લોકોને? જ્ઞાનીને, પછી અજ્ઞાનીને, ત્રીજું વિજ્ઞાનીને. ત્રણેયનો પરિચય પ્રભુએ આપ્યો. કેવી રીતે? જ્યારે અજ્ઞાની પ્રભુની પાસે ગયો કે શું ભગવાન મારા માટે પણ છે, મારા ભગવાન કેવા છે, તો વ્યાસજી કહ્યું તાપત્રય વિનાશાય. બોલે પ્રભુ કેવા છે? બોલે ત્રિવિધ તાપોને દૂર કરવા વાળા, આદિ વ્યાધિ અને ઉપાધિને હરવા વાળા. અને અજ્ઞાની કોણ કહેવાય? જે ભગવાનની પાસે જાય છે તો ભગવાનને માંગવા નહીં, ભગવાનથી માંગવા માંગે. જ્યારે જ્યારે પણ જીવ ભગવાનની પાસે ગયો પણ પ્રભુને ન માંગ્યા, પ્રભુથી માંગીને આવી જાય. જે ભગવાનની પાસે જાય છે માત્ર દુઃખોને દૂર કરવા માટે, એ અજ્ઞાની છે. મને બતાવો, ભગવાન તો એમ કહે છે કે જે મારી પાસે આવીને મને માંગે ને, હું મારું સર્વસ્વ એને લૂંટાવા તૈયાર છું. પણ કેટલી વાર પ્રભુની પાસે જ્યારે ગયા ત્યારે જઈને પ્રભુને માંગ્યા અને કેટલી વાર પ્રભુથી માંગીને આવ્યા. જ્યારે જ્યારે પણ પ્રભુની પાસે ગયા આપણે ભગવાનને નહીં, ભગવાનથી માંગીને આવ્યા. અરે પ્રભુએ તો કહ્યું છે કે કોઈક એવો જીવ આવે તો હું પણ મારા પગના પંજા પર ઊંચો થઈને ગોતું છું. કોઈક એવો જીવ આવે કે જેને મારાથી નહીં, જેને મારી જરૂરત હોય, જે મારાથી માંગવા નહીં, મને માંગવા માટે આવે તો એનો હાથ પકડીને એની સાથે ચાલવા તૈયાર થઈ જાઉં. પણ યુગોથી પ્રતીક્ષા કરું છું, જે આવે એને મારાથી કંઈક જોઈએ છે, મારી જરૂર એને નથી. અને એટલા માટે કોઈ એવો જીવ જે અજ્ઞાની છે, જ્યારે જ્ઞાની આવ્યો, મારા પ્રભુ કેવા છે? સચ્ચિદાનંદ રૂપાય. જ્ઞાની પ્રસન્ન થઈ ગયો. વિજ્ઞાની આવ્યો, એ કહે કે મારા પ્રભુ કોણ છે અને મારા પ્રભુએ જગતનું સર્જન કર્યું કેવી રીતે માન્યું? તો કહે વિશ્વોત્પત્યાદિ હેતવે. વિજ્ઞાની કહે કે હું કેવી રીતે માનું કે આ જગતનું સર્જન ભગવાને કર્યું છે? તો એને પૂછ્યું કે બતા, આ જગતનું સર્જન જ્યારે થયું તો પહેલા બીજ પહેલા આવ્યું કે વૃક્ષ પહેલા આવ્યું? શું પહેલા આવ્યું? જ્યારે જગતનું સર્જન થયું તો પહેલા બીજ આવ્યું કે વૃક્ષ આવ્યું? વૃક્ષ શેમાંથી ઉગે? પહેલા શું આવ્યું? બીજ શેમાંથી આવે? હા, બીજ શેમાંથી આવે? વૃક્ષમાંથી. વૃક્ષ શેમાંથી આવે? પછી બીજ શેમાંથી આવ્યું? પછી વૃક્ષ શેમાંથી આવ્યું? પછી બીજ શેમાંથી આવ્યું? બોલે બીજમાંથી. બોલે બીજ શેમાંથી? બોલે વૃક્ષમાંથી. બોલે વૃક્ષ શેમાંથી? બોલે બીજમાંથી. બીજ શેમાંથી? વૃક્ષમાંથી. તો પહેલા આવ્યું શું? અને ત્યારે પેલો વિજ્ઞાની પણ ઉત્તર આપીને થાક્યો કે બીજ વૃક્ષ, બીજ વૃક્ષ. અને ત્યારે એને માનવું પડ્યું કે જ્યારે જગતનું સર્જન ભગવાને કર્યું ત્યારે ભગવાન જ બીજ બન્યા અને ભગવાન જ વૃક્ષ બન્યા, ભગવાન જ સ્ત્રી બન્યા, ભગવાન જ પુરુષ બન્યા. અને આ જે પણ કઈ વિસ્તાર છે એ બધો વિસ્તાર આપણા પ્રભુનો જ છે. અને ત્યારે એ વસ્તુ માનવી પડી. પણ જુઓ કહ્યું કેવા પ્રભુનું નામ શું છે? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નમઃ. પણ જુઓ આ તો ભક્તિનો પદ છે. અને જુઓ આ ભાગવત આવીને કોણ સાંભળી શકે? આપણે બધા અહીંયા આવ્યા છે. ઘણા લોકો શું હોય, ભાગવતમાં આવવાની ઈચ્છા કરે પણ આવી ન શકે. અને કેટલાક એવા હોય આવી જાય પણ આવીને સાંભળી ન શકે. કેટલાક તો હોલમાં આવીને બેસી જાય પણ લૌકિક વાતોમાં એટલો રસ તો હોય. જો ભાગવતમાં ભગવાન જે ઈચ્છાથી આવ્યો છે ને એને એ ઈચ્છા પૂરી કરાવે છે. જે લૌકિક મેળવવા આવ્યા છે તો બાજુમાં એવા રસિક જીવો મળશે કે દુનિયાભરની લૌકિક વાતો એને કહેતા રહેશે, કથા સાંભળવાની દે. અને યદિ એવા કોઈ જીવ આવ્યા હશે કે જે ભગવત કથાના રસિકો હશે તો લૌકિક વાત કરવા પણ જ ના,
કથા સાંભળો. આપણે શેના માટે આવ્યા છીએ? આખી દુનિયામાં લૌકિક વાતો જીવનભર કરી છે. જીવનભર લૌકિક વાતો કરવા જ આવ્યા છીએ. જીવનભર એ જ કરતા કરતા આવ્યા છીએ. ક્યાંક કોઈક તો એવી જગ્યા રાખો કે જ્યાં આવીને લૌકિકને ભૂલી ગયા. અને આ જો આ જગ્યામાં બેસીને પણ આ ભગવદ રસને ઝીલી કોણ શકે? આ ભગવદ ભક્તિ, આ ભગવદ રસ એ કોઈ સાધારણ નથી. એ એવી બ્રાન્ડેડ વસ્તુ છે કે જેને હર કોઈ દુનિયામાં એફોર્ડ કરી શકતું નથી. આ ભક્તિ એમને એમ કોઈને ન મળે. જો અધિકતર બધા વૈષ્ણવ ડભોઈના છે અને ડભોઈ તો અમારા દયારામભાઈનું છે. તો મને વિચાર આવ્યો કે આ કથા દરમિયાન જેટલા બી બનશે ને આપણે દયારામભાઈની રચના લેવાનો પ્રયત્ન કરીશું. અને જ્યારે આ ભગવત ભક્તિની વાત પણ આવી ગઈ કે આ ભગવત ભક્તિ કોના હૃદયની અંદર આવીને સ્થિર થાય. આ ભાગવતનો રસ એવો નથી કે જે પણ પાત્રમાં ભરી દો એ પાત્રમાં રહી શકે. ના, આ ભાગવત તો એવો રસ છે કે અહીંયા બેસીને પણ એવો અધિકારી જીવ હશે ને એ એને ધારણ કરી શકશે. એટલે તો અમારા દયારામભાઈ કહે છે કે પ્રેમ રસ એના ઉર્મા ઠરે. જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ તેના ઉરમાં ઠરે, પ્રેમ રસ એના ઉરમાં ઠરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સુતને જરે, સિંહણ કેરું દૂધ હોય તે સિંહણ સુતને જરે, કનક પાત્ર સહુ ધાતુ, કનક પાત્ર પાખે સહુ ધાતુ, ફોડીને નિસરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. દયારામભાઈ શું કહે છે? Don't change in running. પ્રેમ, જે કોઈ પ્રેમ અંશ અવતરે, ડોન્ટ ચેન્જ. પ્રેમ રસ એના ઉર્મા ઠરે. અને જો દયારામભાઈ દ્રષ્ટાંત શું આપે છે કે આ ભગવદ કથા શું છે? આ ભગવદ કથા એ પણ સિંહણનું દૂધ છે. અને સિંહણનું દૂધ કોણ ઝીલી શકે? યા તો સિંહ બાળક હોય, અને સિંહનું બાળક હશે એ સિંહણનું દૂધ ઝીલી શકે, અને યા તો એને ઝીલવા માટે સોનાનું પાત્ર લાવવું પડશે, અને સોનાનું પાત્ર હશે તો સિંહણનું દૂધ ઝીલી શકાય. અને બીજી કોઈ ધાતુ હશે તો આ સિંહણના દૂધમાં એવું સામર્થ્ય છે કે ફાડીને
એ બહાર નીકળી જશે. અને એ જ રીતે ભગવદ રસને, આ ભગવત કથાને યા તો એ ઝીલી શકે જે એ દેવના તત્વ, દેવી જીવ આવેલા હશે, યા કોઈ એવા જીવ હશે કે જેનું પાત્ર ભક્તિના કનક રૂપે બનેલું હશે, એ આ ભાગવત રસને ઝીલી શકે. બીજા કોઈનું સામર્થ્ય નહીં. અને આગળ દૃષ્ટાંત આપતા કહે, both sound remain same, no changes. ડભોઈવાળા આ ધોળમાં ચૂપ બેસે કેમ ચાલે? જે કોઈ પ્રેમ અંશે અવતરે. જે એક લાઈન બધાય ગાવાની છે. અવતરે જે કોઈ અવતરે. જે કોઈ પ્રેમ અંશે અવતરે. અહીંયા કહ્યું, ચાર સિંધુનું માછલું જેમ મીઠા જળમાં મરે. કેટલાક લોકો એવા હોય કે જેને જે લૌકિક માટે જ બન્યા છે. જો ભગવાને છે ને દરેક અલગ અલગ વસ્તુ માટે અલગ અલગ લોકોને બનાવ્યા છે. અને કેટલાક લોકો એવા છે કે જે લૌકિક માટે જ બન્યા છે. હવે એવા લોકોને પરાણે પરાણે આગ્રહ કરીને, પરાણે પરાણે આપણે પકડીને ખેંચીને અહીંયા લઈ આવીએ તો કેવું થાય? તો અહીંયા કહે છે કે ક્ષાર શક્કરખોરનું જીવન ખરના પ્રાણ હરે. જેમ પેલું શક્કરખોર પ્રાણી હોય ને, એ શક્કર ખાઈને, ખાંડ ખાઈને જ જીવતું હોય, પણ એ જ ખાંડ તમે ખરને ખવડાવો તો એના પ્રાણને હરી લે. એ જ રીતે કોઈ દરિયાના પાણીમાં રહેવા વાળું ખારા પાણીનું માછલું હોય, તમે એને કહો, અરે તું યુગો યુગોથી આ ખારા પાણીમાં રહી રહ્યો છે, તને પીવાનું બરાબર મળતું નહીં હોય, તું તડપતો હોઈશ, એવું કર, હું તને ગંગાના મીઠા જળમાં મૂકું. તો એ ક્ષાર સિંધુના માછલાને, એ ખારા પાણીના માછલાને કોઈ ગંગાના મીઠા જલમાં મૂકશે તો ત્યાં એ તડપી તડપીને મરશે, કારણ કે એ ત્યાં રહેવા માટે બન્યું જ નથી. તો આ ભગવત કથા કોણ ગ્રહણ કરી શકે? આ ભગવત કથા કોણ ધારણ કરી શકે કે જેને ઠાકોરજીએ આ ભગવત રસનો અધિકાર આપ્યો? બાકી કોઈને બી બેસાડી દો અહીંયા, પણ જે ભગવત કથામાં ભગવાને વર્ણન નથી કર્યું, એ અહીંયા બેસીને પણ એ શ્રવણ નહીં કરી શકે. અને માટે આગળ વર્ણન કરતા કહે, સોમવેલી રસ પાન શુદ્ધ જે બ્રાહ્મણ હોય તે કરે. સોમવેલી રસ પાન શુદ્ધ જે બ્રાહ્મણ હોય તે કરે. બગડ વંશીને વમન કરાવે. બગડ વંશીને વમન કરાવે. વેદ વાણી ઉચ્ચરે જે કોઈ પ્રેમ અંશ અવતરે. જે કોઈ પ્રેમ અંશ અવતરે. પ્રેમ રસ ઠરે. પ્રેમ રસ એના ઉરમાં ઠરે. જે કોઈ પ્રેમ અંશ અવતરે. અહીંયા કહી રહ્યા છે કે અધિકાર વિના
અને પાત્રતા વિના યદि ઉત્તમ વસ્તુ પણ કોઈ આપી દે ને તો અધિકાર વિના વસ્તુ જીરવી શકાતી નથી. જેવી રીતે સોમવેલીનું પાન કોણ કરે? જે સોમવેલી અને એવા વિદ્વાન બ્રાહ્મણો હોય ને એ એને જીરવી શકે. આટલી ઉત્તમ વસ્તુ છે, પણ યદિ સાધારણ કોઈ એનું પાન કરવા જશે તો વમન કરી દેશે, એ જીરવી નહીં શકે. કારણ કે અધિકાર વિના ઉત્તમ વસ્તુ મળતી નથી. અને પાત્રતા આવે ત્યારે ઉત્તમ વસ્તુ મળે અને જીરવી પણ શકાય. અને માટે આગળ વર્ણન કરતા કહે, ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે, તદપી અર્થ ન સરે. ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે, તદપી ન અર્થ સરે. મત્સ્ય ભોગી બગલો મત્સ્ય ભોગી બગલો મુક્તા ફળ, દેખી ચંચુ ના ભરે. જે કોઈ પ્રેમ અંશ અવતરે, જે કોઈ પ્રેમ અંશ અવતરે. જો અહીંયા દયારામભાઈ પણ કહી રહ્યા છે ને, અને દયારામભાઈની વાણી હું તો કાયમ કહેતો હોઉં કે જરૂરી નહીં સંસ્કૃતમાં અને અલગ અલગ રીતે લખાયું હોય એ જ વિદ્વાન કહેવાય. આ દયારામભાઈના એક એક ચંદ્રાવળા જુઓ, એમનું સાહિત્ય જુઓ, માનો વેદ વેદાંતનું બધો સાર ગુજરાતની તળપદી ભાષામાં યદિ કોઈ આપ્યું છે તો એ આપણા દયારામભાઈ આપ્યું છે. અને કહી રહ્યા છે કે ઉત્તમ વસ્તુ અધિકાર વિના મળે, તદપી અર્થ ન સરે. પ્રભુની આગળ જઈને વિનંતી કરીએ, પ્રભુ આ કૃપા કરો, આ અધિકાર અપાવો, પ્રભુ આ કૃપા કરો. પણ પ્રભુ કહે તું માંગી તો રહ્યો છે, પણ તારી પાસે એ લેવાનું ઝીલવાનું પાત્ર નથી. અને કદાચ ઉત્તમ વસ્તુ પણ અધિકાર વિના મળશે ને તો તું જીરવી નહીં શકે. જુઓ, પેલો મત્સ્ય ભોગી બગલો હોય, કદાચ ઉડતો ઉડતો માનસરોવર પહોંચી જાય, અને માનસરોવરના જળમાં જઈને બગલો ઊભો હોય, એક તરફ સાચા મોતી પડ્યા હોય, પણ એ સાચા મોતીને પણ છોડીને એ માછલા ગોતતો હોય. કારણ કે એ મત્સ્ય ભોગી છે, એને ગમે ત્યાં બેસાડો પણ એની વૃત્તિને બદલી નહીં શકાય. અને એવી રીતે દયારામભાઈ આપણને કહે છે કે જુઓ, ગમે તે ઉત્તમ જગ્યાએ પણ જઈને કદાચ આપણા ઉપર કામ કરી રહેલા આપણા વડીલોના પુણ્ય, કદાચ આપણી ઉપર કામ કરી રહેલું પ્રભુનું અને ગુરુનું કૃપાબળ આપણને ઉત્તમ જગ્યાએ જઈને બેસાડી દે છે. આપણને બેસાડી તો દે છે, પણ આપણી વૃત્તિ બદલાતી નથી. જે જગતમાં કરવા ટેવાયા હોઈએ, માનસરોવરમાં આવીને પણ એ માછલા જ ગોતશે, એને એ સાચા મોતીમાં રસ નહીં આવે. એ જ વાત દયારામભાઈ આગળ કહી રહ્યા છે. અને વર્ણન કરતા છેલ્લે કહે, સાધને પ્રેમ વિના પુરુષોત્તમ પૂઠે ન ફરે. એમ કોટી સાધને પ્રેમ વિને પુરુષોત્તમ પૂઠે ન ફરે. દયા પ્રીતમ દયા પ્રીતમ શ્રી ગોવર્ધન ધરે. દયા પ્રીતમ શ્રી ગોવર્ધન ધરે. પ્રેમ ભક્તિ ये परे
સચોટ વાણી, જે કોઈ પ્રેમ અંશ અવતરે, પ્રેમ રસ એના ઉર્મા ઠરે. એ વાત પણ આપે કહી દીધી. અને આ પ્રથમ શ્લોકને અહીંયા વંદન કરી દ્વિતીય શ્લોકમાં ભાગવતના ઉત્તમ વક્તા એવા સુખદેવજીને વંદન કર્યા છે અને કહી રહ્યા છે, યમ પ્રવ્રજંતમનુપે તમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવો વિનેદો સ્તં સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. સ્તં સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. દ્વિતીય શ્લોકમાં સુખદેવજી મહારાજને વંદન કર્યા. અને કેવા સુખદેવજી મહારાજ? યમ પ્રવ્રજંતમ અનુપેતમ અપેત કૃત્યમ, જે પિતાનો આશ્રમ છોડીને ભાગી રહ્યા છે. સાઉન્ડ વોલ્યુમ ઇન્ક્રીઝ, મોનિટર. બોલીએ ભાગવત ભગવાન કી જય. કેવા સુખદેવજી મહારાજ કે જે પિતાનો આશ્રમ છોડીને ભાગી રહ્યા છે, એને વંદન વ્યાસજી કરી રહ્યા છે. એક હોય છે જગત માટે ભાગવું અને એક હોય જગતથી ભાગવું. ક્રિયા એક છે પણ પ્રતિક્રિયા બંને માટે અલગ અલગ કેમ છે? કારણ કે બંને ભાગવાનો ઉદ્દેશ અલગ અલગ છે. જુઓ, એક વ્યક્તિ ભાગે છે જે જગત માટે ભાગે છે અને એક એ જે જગતથી ભાગે છે, તો બંનેના ભાગવામાં ફરક ખરો કે નહીં? હા કે ના તો પાડો. એક વર્તુળ તમે બનાવો તો પહેલો બિંદુ અને છેલ્લો બિંદુ બંને ભેગા આવશે કે નહીં? હા કે ના તો પાડો. બંને જોડે જોડે છે તો પણ એમાં ભેદ ખરો કે નહીં? એક ત્યાંનો ત્યાં છે અને એક આખું સર્કલ પૂરું કરીને આવ્યો છે. ક્રિયા સમાન હોય પણ યદિ ઉદ્દેશ અલગ અલગ હોય, એક ચોર છે એ પણ કોઈના પેટમાં ચાકુ મારે છે અને એક ડોક્ટર છે એ ઓપરેશન કરતી વખતે પણ કોઈના પેટમાં ચાકુ મારે છે. પણ એકને આપણે પોલીસને સોંપી દઈએ અને એકને હાથ જોડીને કહીએ તમે મારા પ્રાણ બચાવે. એક જ ક્રિયા થઈ પણ બંનેના ઉદ્દેશ અલગ અલગ હોય તો એનું પરિણામ પણ અલગ અલગ થઈ જાય. એ રીતે સુખદેવજી મહારાજ પિતાનો આશ્રમ છોડીને ભાગી રહ્યા છે. પણ જુઓ, આ આશ્રમ છોડીને નથી ભાગી રહ્યા, એ મોહ છોડીને ભાગ્યા છે, એ સંગ છોડીને ભાગ્યા છે. એ દુસ્સંગ નહીં પણ દુસ્સંગનો ભય છે એનાથી પણ ભાગ્યા છે. અને જ્યારે બધું છોડીને અને ભાગવું એ પણ સહેલી પ્રક્રિયા નથી. અને પાછળ વ્યાસજી હે પુત્ર કરી રહ્યા છે. અને એવા સુખદેવજી મહારાજ કે એનો હજી યજ્ઞોપવિત સંસ્કાર પણ થયો નથી અને એની પાછળ વ્યાસજી ભાગે છે. અને કહેવાય ગુપ્ત રીતે વૃક્ષો દ્વારા સુખદેવજી વ્યાસજીને ઉત્તર અપાવે છે કે જ્યાં વ્યાસજી આવ્યા વૃક્ષો હલવા લાગ્યા, ફળ પડવા લાગ્યા અને જાણે એ વૃક્ષો વ્યાસજીને કહી રહ્યા છે કે જેને પાલી પોસીને મોટા કર્યા એ અમારા ફળ, અમારા પુત્ર જેવા છે. પણ અમે એમાં મોહ રાખતા નથી, વિશ્વના કલ્યાણ માટે આપી દઈએ છે. તો હે વ્યાસજી, આ આપનો પુત્ર સુખદેવ એ પણ આપની તપસ્યાનું પરિપક્વ ફલ છે. એનો મોહ છોડો અને વિશ્વના કલ્યાણ માટે એને જવા દો. એવા સુખદેવજીને વંદન કર્યા અને કયા કે મુનિ માનતોસ્મિ. આ મુનિ છે. અને મુનિ કોને કહેવાય? મનનશીલ હોય એ તો મુનિ છે. અને મુનિ કોને કહેવાય? કે જે જાગી ગયો હોય. મુનિ કોને કહેવાય? ભાવથી બોલો તો ખરા. જે જાગી ગયો છે એને કહેવાય મુનિ. અને જગતમાં જાગેલા લોકો બહુ ખતરનાક હોય. એ સૂતેલા લોકોને સહન ન થાય.
જે જાગી ગયા છે કોને કહેવાય? ખાલી આંખો ખોલી લેવી એને જાગવું ન કહેવાય. કારણ કે આંખો ખોલીને તો આપણે એ બધું જોઈએ છે જે જોવાની જરૂર નથી, પણ એ જોતા નથી કે જે જોવું જોઈએ. તો આપણી આંખો ખુલી છે પણ આપણે તો સૂતા છીએ. અને મુનિ કોણ છે કે જે જાગી ગયો છે, જે જોવા જેવું છે એને દેખાવા લાગ્યું છે, એને મુનિ કહેવાય. અને જુઓ, આ જગતમાં જાગેલા લોકો હોય એને અપ્રિય કેમ થવું પડે? કારણ કે એનો એક સ્વભાવ હોય. બોલે શું? જે જાગી જાય ને એ બીજાને સૂતા જોઈ શકતા. તમે જોજો, ઘરમાં કદાચ કોઈની 4 વાગે કે 4:30 વાગે નિંદર ઉડી ગયું હોય, સુવાનો પ્રયત્ન કરે અને નિંદર ન આવે તો જોજો એવા આંટા ફેરા કરશે. ફ્રીજ ખોલે, જોરથી ફ્રીજ બંધ કરે, લાઈટ ચાલુ કરે, બંધ કરે, ઘરના બધા લોકોને જગાવવાનો પ્રયત્ન કરશે. બધા કે તું જાગી ગયો, અમને જ સુવા દે. પણ જે જાગેલો હોય એનો સ્વભાવ છે કે બીજાને સૂતેલો જોઈ નહીં શકે. અને જે જગાવવા આવે, આ દુનિયા એની ઉપર પ્રહારો કર્યા છે. આ દુનિયાએ એવા લોકોને પથ્થરો પણ માર્યા છે કે જે જગાવવા માટે આવ્યા છે. અને એટલા માટે મુનિ એ છે કે જે જાગી ગયા છે. તેવા શુદેવજી મહારાજને વંદન કર્યા. 3જા શ્લોકમાં આપણને એ નૈમિક શારણ્યમાં લઈ જાય છે કે જ્યાં 18 પુરાણોની કથા થઈ છે. અને વક્તા અને શ્રોતા બંનેનો પરિચય કરાવતા આપણને કહે છે, નૈમિષે સુતમાસીનમ અભિવાદ્ય મહામતિ કથામૃત રસાસ્વાદ કુશલ શૌનકો બ્રવીત. આપણને હવે લઈ જાય છે નૈમિષારણ્ય ક્ષેત્રમાં. નૈમિષારણ્યમાં સૂતજી પણ વિરાજમાન છે. અને એમની પાસે આવીને શૌનકજીએ પ્રશ્ન કર્યો. હવે જુઓ, અહીંયા વક્તા કોણ છે? બોલે સૂતજી મહારાજ. અને શ્રોતા કોણ છે? બોલે શૌનકજી. પણ જો વક્તા અને શ્રોતા એ બંનેનો પરિચય બહુ સુંદર આવ્યો. વક્તા કોણ છે? જેની મહામતી છે. અને શ્રોતા કોણ છે? કથામૃત રસાસ્વાદ કુશલ, જે કથામૃતનું રસાસ્વાદન કરવામાં કુશળ છે, જેને સાંભળવાની કળા આવડે છે, જેને સાંભળતા આવડી ગયું છે. જેવી રીતે બોલતા બધાને આવડે પણ સાંભળતા બહુ ઓછાને આવડે. અને જેને સાંભળવાની કલા આવડી ગઈ હોય ને, કારણ કે આ દુનિયામાં બધાને સંભળાવવું છે પણ સાંભળવું. હવે જવાબ કેવો સરસ આવ્યો. બધા સંભળાવવા માંગે છે. આ દુનિયામાં તમે કોઈને પણ મળો ને, બધાને કાંઈ કેવું છે પણ સાંભળવાનું કહો તો તૈયાર ન થાય. અને એટલા માટે અહીંયા કહ્યું કે વક્તા કોણ છે? કે જેની મતિ મહાન છે. અને મહામતી વક્તા કોને કહેવાય? કે જે જ્યારે પણ શ્રોતાની પાસે જાય તો પોતાના જ્ઞાનનું દર્શન કરવા માટે નહીં, પણ શ્રોતાના જીવનમાં પ્રકાશ કરવા માટે બોલે. સામેવાળાને સારું લાગે એવું નહીં, સામેવાળાનું સારું થાય એવું બોલે, ત્યારે એ વક્તા કહેવાય. અને વક્તા કોને કહેવાય? જો ઘણીવાર શાસ્ત્રોની અને ભારે ભારે એટલી વાતો આવી જાય કે આપણે બધા સાંભળીએ તો ખરા, જ્યારે બહાર જઈએ સાંભળ્યું, બોલે હા, બોલે શું સાંભળ્યું? બોલે એ યાદ રહ્યું નથી, સુન્યો પણ સમજો નહીં, એવું જ થાય. અને એવું થાય ત્યારે માનવું કે ત્યાં કાંઈ ગડબડ છે, ત્યાં સામેવાળાને પ્રભાવિત કરવાની ભાવના છે, સામેવાળાને પ્રકાશિત કરવાની ભાવના નથી. કહેવાય ને કે એક વક્તા હતા, બહુ મોટા વક્તાને જ્યાં પણ જાય તો લાખોની ભીડ થાય. હવે એક ગામમાં આયોજકોએ એમને બોલાવ્યા અને ત્યાં કંઈક પ્રચાર કરવામાં અને એમાં ભૂલ થઈ ગઈ અને મોટું મંડપ, વક્તા આવ્યા, સામે ખાલી એક શ્રોતા બેઠેલા. અને એ પણ કોઈ ગોવાળીઓ હતો, એ પણ અહીંયાથી જતો હતો ને મોટું મંડપ નીકળ્યું અને ખબર પડી કે પ્રવચન પછી પ્રસાદ મળવાનું છે, એ લાલસામાં બેસી ગયો. અને બેસી તો ગયો અને વક્તા આવ્યા અને કહેવા લાગ્યા, અરે હું તો લાખોની વચ્ચે બોલું છું અને આટલા મોટા મંડપની અંદર આ એક ગોવાળીઓ બેઠો છે, એક વ્યક્તિ બેઠો છે, એની આગળ હું શું બોલું? ત્યારે પેલા ગોવાળિયા એક જ વાત કરી કે ક્ષમા કરજો, પણ એક વાત હું આપને કહેવા માંગીશ. બોલે શું? હું બોલે હું ગોવાળિયો છું, પણ અમે 100
100 ગાય માટે ઘાસ કાઢીને રાખેલું હોય, પણ એમાંથી ખાલી 2 ગાય આવી જાય ને તો અમે એને ભૂખી જવા ન દઈએ. સમજી જાઓ આગળ. અને આ વાત પેલા વક્તાને બહુ અસર કરી ગઈ, અને વક્તાને બહુ અસર કરી ગઈ, અને વક્તાને લાગ્યું વાત સાચી છે. અને આને કેટલી મોટી વાત કહી દીધી. અરે મારી સામે કોઈ અધિકારી શ્રોતા બેઠો છે અને વક્તા કે આજે હું તારી સામે બોલીશ, અને જ્યાં વક્તાએ બોલવાની શરૂઆત કરી, 4 વેદો, ષડશાસ્ત્ર, 18 પુરાણ, ઇતિહાસ, ભૂગોળ બધું કહી નાખ્યું. અને પેલો હાથ જોડીને બેઠો હતો, અને જ્યાં 5 કલાકમાં પ્રવચન પૂરું થયું, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, ત્યારે વક્તાએ કહ્યું કેવું લાગ્યું? ત્યારે શ્રોતાએ કહ્યું કે મારી જ એક ભૂલ થઈ ગઈ. બોલે શું? મારે કહેવામાં થોડી ઉતાવળ થઈ ગઈ. મેં કહ્યું કે 100 ગાય માટે ઘાસ કાઢીને રાખેલું હોય અને 2 ગાય આવે તો એને પાછી ન મોકલીએ, પણ એ કહેવાનું રહી ગયું કે પેલી 2 ગાયોને 100 ગાયનું ભેગું ખવડાવી ન દઈએ. આ તો ભૂક્કા બોલાઈ ગયા. ક્યાં ગામડાનો અભણ માણસ ને આ 4 વેદ, ષડશાસ્ત્ર, 18 પુરાણ, જીવનમાં જેના નામે નતા સાંભળ્યા એની વ્યાખ્યાઓ, એની ટીકાઓ સાંભળી ખબર નહીં એના અર્થ કરવામાં કેટલા જન્મો લાગશે. તો વક્તા કોણ કે જેની મહામતી છે, અને શ્રોતા કોણ? તો કહે કથામૃત રસાસ્વાદ કુશલ, જેને કથા સાંભળવાની કલા આવડી ગઈ છે. અને કલા આવડી ગઈ છે કોને કહેવાય? જે વક્તા કહે છે એ તો સાંભળે છે, પણ જે વક્તાના હાવભાવથી પણ સાંભળે છે, વક્તાના નેત્રોથી પણ સાંભળે છે. જે કહેવામાં આવી રહ્યું છે એ તો સાંભળે છે, પણ જે શબ્દોથી પરે છે એ પણ જ્યારે સાંભળવા લાગે ત્યારે માનવાનું કે આ શ્રોતા થયો છે. જ્યારે પણ શ્રોતાની વ્યાખ્યા આવે, મને પેલા મકરંદ દવેના શબ્દો યાદ આવે. હું કાયમ કહેતો હોઉં કે શ્રોતા કોને કહેવાય? જેમ મકરંદ દવે કહ્યું ને કે અમે તો સૂકા રૂનું પૂમડું અને તમે અત્તર રસદાર, ભીંજવી દો ને તારે તાર. જે મદમત્તા અત્તરની અંદર પેલા સૂકા રૂનું પૂમડું ઝબોળવામાં આવે, અને જ્યાં અત્તરમાં ડૂબે અને રૂના પૂમડાના એક તાર જ્યાં સુગંધિત મહેકવા લાગે, તો શ્રોતા કોને કહેવાય? કે જે માત્ર કાનથી ન સાંભળે, પણ જ્યારે કથામાં આવીને બેસે અને રોમે રોમથી શ્રવણ કરે, અને જ્યારે અહીંયાથી ઉઠે ત્યારે એના રોમે રોમ આ કથાના સુગંધથી મહેકતા હોય, ત્યારે માનું કે આ એક શ્રોતા આપણને આજે મળ્યો છે. શ્રોતાનો પરિચય પણ આપ્યો અને કહ્યું આગળ. શૌનકજી આવીને હાથ જોડીને પ્રશ્ન કર્યો, અને પ્રશ્ન કરતા કહ્યું અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયનમ. સૌનકજી આવીને હાથ જોડીને વિનંતી કરી અને કહ્યું કે અમારા જીવનમાં અજ્ઞાન છે, પણ અમને આપના જેવા ગુરુ મળ્યા છે જેની પાસે કરોડો સૂર્ય સમાન જ્ઞાન છે. અરે અંધકારને મટાવવા માટે તો એક સૂર્ય પણ ક્યાં કાફી છે? આપની પાસે તો કરોડો સૂર્ય સમાન જ્ઞાન છે. કૃપાનાથ, કૃપા કરીને અમારા જીવનને પ્રકાશિત કરો. કૃપા કરીને બતાવો ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી પ્રાપ્ત થતો વિવેક, અને વિવેકની વૃદ્ધિ કેમ કરીને થાય એ આપ અમને બતાવો. કૃપા કરીને બતાવો કે આ જગતની અંદર વ્યક્તિ અસુરોની જેમ ભાગી રહ્યો છે, એનું કલ્યાણ કેમ કરીને થાય. કૃપા કરીને બતાવો આ જગતમાં સૌથી અધિક કલ્યાણ કરવા વાળું સાધન શું છે? અને આપ તો ગુરુ છો, અને ગુરુ કોને કહેવાય? કદાચ મોટા મોટા યોગીઓ પ્રસન્ન થાય, ભગવાન પ્રસન્ન થાય તો પણ કદાચ સ્વર્ગનું લોક આપે, ચિંતામણી આપે, પણ આપ તો ગુરુ છો, અને ગુરુ કૃપા કરે તો સાક્ષાત વૈકુંઠનાથની સાથે સંબંધ જોડી દે. તો આપ કૃપા કરીને બતાવો સરોનો સાર શું છે. અને સૂતજી એ ઉપદેશ આપતા કહેવા લાગ્યા, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હે તવે શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલોકીરેણ ભાષિતમ.
સૂજી આવીને કહે છે કે આ જગતમાં આપણે જીવનમાં બધા પ્રયત્ન કરીએ છીએ કે હું ક્યાંક પહોંચું, પ્રભુ મારી ઈચ્છિત જગ્યાએ મને પહોંચાડે. પણ યદિ આપણે એ ખબર ન જાણી શકીએ કે આપણે સંસારમાં ઊભા ક્યાં છીએ, તો જ્યાં છીએ ત્યાંથી આગળ વધી શકાય ખરું? તમે ગમે તે જગ્યાએ જાઓ, અજાણી જગ્યાએ ગયા હો અને અજાણી જગ્યાએ તમે પહોંચી ગયા અને જ્યાં જવાનું છે તમને રસ્તો જડતો નથી, શહેર તમારા માટે અજાણ્યું છે, પણ જેને ઘેર જવાનું છે એનો નંબર તમારી પાસે છે. તમે એને ફોન કરો અડધી રાતે કે હું અહીંયા આવીને ઊભો છું, મને ખબર નહીં ક્યાં આવવાનું. પેલો કે ચિંતા ન કર, હું તને લેવા આવું છું, પણ પહેલા એ બતાવ તું ઊભો ક્યાં છે. અને આપણે એને કહી ન શકીએ કે આપણે ઊભા ક્યાં છીએ, તો આપણી મદદે આવવાળો વ્યક્તિ પણ આપણી પાસે આવી શકશે ખરા? આ કે ના તો પાડો. સૌથી પહેલા જગતમાં અને સંસારમાં અને આધ્યાત્મ પથમાં આપણને એ ખબર હોવી જોઈએ કે આપણે ઊભા ક્યાં છીએ. કારણ કે આપણે ગુરુની પાસે જઈએ કે પ્રભુની પાસે જઈએ તો આપણે લોકેશન પોતાનું ખોટું આપી દઈએ છીએ. આપણે છીએ કાંઈક, પણ કાંઈક બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આપણે કરીએ છીએ કાંઈક, પણ પોતાને પ્રિટેન્ડ એમ કરીએ છીએ કે હું બધું કરું છું અને મારા જેવો ડાયો બીજો કોઈ નહીં. પોતાનું એક્ઝેક્ટ લોકેશન યદિ ખોટું આપીએ તો આપણને સાચું ડાયરેક્શન મળશે? હા કે ના તો પાડો. હું શું કહી રહ્યો છું સમજમાં આવે છે? જેની પાસે ગયા પહેલા એ બતાવવું પડે કે આપણે જગતમાં ઊભા ક્યાં છીએ. જ્યારે આપણે કહીએ ને ચિત્ત સ્વામી પણ શ્રી ગુસાઈજીની પાસે ગયા ને શું ધર્યું? ખોટો સિક્કો અને ખોટું નારિયેલ. બધા મોટા મોટા ભક્તો કહેવા લાગ્યા ચિત્ત સ્વામી જેવા ભગવદીએ ખોટું નારિયેલ ધર્યું, ખોટો સિક્કો ધર્યો. પણ ચિત્ત સ્વામીએ ગુસાઈજીની પાસે જઈને પોતાની જીવનની અવસ્થા બતાવી કે પ્રભુ હું ક્યાં ઊભો છું, હું આધ્યાત્મના પથ પર કઈ અવસ્થામાં છું. ખોટું નારિયેલ એટલે શું? શાસ્ત્રોમાં નારિયેલને પણ આ મસ્તકની ઉપમા આપવામાં આવે છે. એમાં શિખા છે, નેત્ર છે. અને ખોટું નારિયેલ ધરીને કહ્યું કૃપાનાથ, જ્યાં સુધી ગુરુની કૃપા ન થાય આ બુદ્ધિ ખોટા નારિયેલ જેવી છે કે જે ક્યારે પણ ફલ આપી ન શકે. અને ખોટો સિક્કો આપીને કહ્યું જ્યાં સુધી પ્રભુ આપ કૃપા ન કરો ભક્તિ માર્ગમાં મારી દશા આ ખોટા સિક્કા જેવી છે. જ્યાં જાય ત્યાંથી પાછો આવે, કોઈ અપનાવવા તૈયાર ન થાય. પણ જ્યારે શ્રી ગુસાઈજીની દ્રષ્ટિ પડી એ નારિયેલ પણ સફળ થયું અને ખોટો સિક્કો પણ ચાલ્યો. અને એટલા માટે જ્યારે ગુરુની પાસે પોતાની અવસ્થા વ્યક્તિ બતાવે ત્યારે સામે વાળો એને ત્યાંથી આગળ વધવાની દિશા બતાવી શકે. પણ આપણે સાચી અવસ્થા બતાવતા નથી, તો જ્યાં આપણે નથી ત્યાં પોતાની લોકેશન સામેવાળાને બતાવીએ છીએ, તો જ્યાં છીએ ત્યાંથી આગળ વધવાનો રસ્તો મળશે કેવી રીતે? અને એટલા માટે અહીંયા કહ્યું કે જીવ માત્રની દશા શું છે? અહીંયા સૌથી પહેલા સૂતજી આપણને આપણી અવસ્થા એક્ઝેક્ટ બતાવે છે. અને પોતે ક્યાં ઊભા છો એ જાણી લેશો ને તો ત્યાંથી આગળ જવાનો રસ્તો પોતે ગોતી લેશો. ક્યાં ઊભા છો? તો સૂજી મહારાજ કહે કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. આપણને લાગતું હશે કે આપણે કોઈક જગ્યાએ આવ્યા છીએ, બહાર આવ્યા છીએ, આમ ગયા છીએ, તેમ ગયા છીએ, પણ સૂતજી કહે બધાની અવસ્થા આ જગતમાં કેવી છે? બોલે કાળરૂપી સર્પે પોતાનું મોઢું ખોલેલું છે. કોણે? કાળરૂપી સર્પે પોતાનું મોઢું ખોલેલું છે. અને આપણા બધાના મુખ ક્યાં છે? કાળરૂપી સર્પના મોઢામાં. કઈ ઘડીએ એણે પોતાનું મોઢું બંધ કર્યું અને આપણો ખેલ ખતમ. કઈ ક્ષણે એણે મોઢું બંધ કર્યું અને આપણો ખેલ ખતમ નથી જાણતા. પણ આશ્ચર્યની વાત એ દરેકનું મુખ પેલા કાળરૂપી સર્પના મુખના અંદર છે. પણ આશ્ચર્યની વાત એ કે બહાર રહેલા બંને હાથોથી દુનિયાની વસ્તુ ભેગી કરવામાં લાગ્યા છે. આય મેળવી લો, પેલું મેળવી લો, આય ભેગું કરી લો. અરે એક ક્ષણની વાર લાગશે જ્યાં એણે મોઢું બંધ કર્યું અને જે છે બધું અહીંયાનું અહીંયા રહી જવાનું છે. અને એટલે કહ્યું કે આ જીવ માત્ર
કાળના મુખમાં કોળિયો બનેલો છે અને કાળના મુખમાંથી છોડાવવા વાળું કોઈ સાધન છે તો એકમાત્ર શ્રીમદ ભાગવત કથા છે. અને કાળના મુખથી છોડાવવા વાળી કથા કોઈ હોય તો આ ભાગવત છે. તો કહે કે કાળના મુખમાંથી છોડાવવા વાળી કથા ભાગવત છે, તો બધા આ કથાને સાંભળી લેતા કેમ નથી? તો આગળ વર્ણન કરતા એમ કહે છે, તસ્માદ પરમ કિંચિત મન શુદ્ધૈ વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યં તદા ભાગવતં સુજી મહારાજ કહે છે, એ તસ્માદ પરમ કિંચન મન શુદ્ધૈ વિદ્યતે. આ જગતમાં મનની શુદ્ધિ માટે શ્રીમદ ભાગવતથી ઉત્તમ કોઈ ઉપાય નથી. જો આ જીવન ક્યારે બગડે? જ્યારે મન બગડે. જીવન ક્યારે બગડે? ભાવથી બોલો તો ખરા. માણસ આ દુનિયામાં પરિસ્થિતિથી દુખી નથી હોતો, મનસ્થિતિથી દુખી હોય છે. માણસને દુખી મનસ્થિતિ કરે છે, એ વાંક આપે છે પરિસ્થિતિને, અને પરિસ્થિતિ બદલાવાથી માણસ સુખી નહીં થાય. મનસ્થિતિ બદલાશે ને ત્યારે માણસ સુખી થશે. આજે માણસને દુખી કરવા વાળું કોઈ તત્વ એની પરિસ્થિતિ નથી. જો પરિસ્થિતિ દુખી કરતી હોય તો એ જ સમાન પરિસ્થિતિમાં ઘણા લોકો આનંદથી રહેતા હોય છે કે નહીં? આ કે ના તો પાડો. કહેવાય ને કે જ્યારે એક કન્યાના લગ્ન થતા હતા અને કન્યાની માં એના જમાઈને કહેતી હતી કે મારી દીકરીને તમે સુખી કરજો, મારી દીકરીને તમે આનંદમાં રાખજો, મારા દીકરીને તમે પ્રસન્ન રાખજો. ત્યારે એ જમાઈએ એક જ વસ્તુ કહી કે જો માં, તમે કહી રહ્યા છો કે તમારી દીકરીને સુખી રાખો, તમારી દીકરીને આનંદિત રાખો, તમારી દીકરીને પ્રસન્ન રાખો, પણ એક વાત હું કહી દઉં, હું ખાલી એને વ્યવસ્થાઓ આપી શકીશ, પણ સુખી તો એને જાતે થવું પડશે. જેની પાસે ઓછું હોય એને સુખી કરાય, પણ જેને ઓછું જ પડતું હોય એને આ દુનિયામાં કોઈ સુખી ન કરી શકે. કોઈ સુખી કરવા માટે વ્યવસ્થાઓ, તારે ગાડી આપું, તારે મકાન જોઈએ, મકાન આપું. સારામાં સારી ગાડી લઈને આવ્યા કે સુખી થશે, પણ પેલી એમ કહે, અરે એક ગાડી લઈને આવ્યા, સામેવાળા પાસે તો 4 છે. એક મકાન આપ્યું, સામેવાળા પાસે તો મોટો બંગલો છે. જેને સુખી થવાની ઈચ્છા હોય એ સુખી થઈ શકે, પણ મારે દુખી જ રહેવું છે, જે નક્કી કરીને બેઠું હોય એને કોઈ સુખી ન કરી શકે. કોઈ આપણને વ્યવસ્થાઓ આપી શકે, કોઈ સગવડ આપી શકે, પણ સુખી તો આપણે પોતે થવું પડે. તો કહે મન બગડ્યું એટલે જીવન બગડ્યું, અને મનને શુદ્ધ કરવાનો ઉપાય શ્રીમદ ભાગવતથી વધીને બીજો કોઈ નથી. ત્યારે કહ્યું, જો લોકો મનને શુદ્ધ કરવા માટે ધ્યાન કરે, સમાધિમાં જાય, મંત્ર જાપ કરે, યજ્ઞો કરે, તો પણ મન શુદ્ધ થતું નથી. અને એટલું સહેલું હોય કે ભાગવતમાં જઈને બેસો અને મન શુદ્ધ થઈ જાય, તો બધા ભાગવત સાંભળી લેતા કેમ નથી? ત્યારે સૂજીએ કહ્યું, બધા ભાગવત સાંભળી શકતા પણ નથી. બોલે કેમ? તો કહે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જ્યારે જન્મો જન્મોના પુણ્યનો ઉદય થાય છે ત્યારે વ્યક્તિ આવીને ભાગવતમાં બેસે છે. જો આપણે આપણી ઈચ્છાથી અહીંયા આવી ગયા છીએ, એ બ્રહ્મા ન રહેતા. ભાગવતમાં પોતાની ઈચ્છાથી કોઈ આવી શકતું નથી. ઘણા બધા એવા લોકો હશે પહેલેથી પ્લાનિંગ કરીને બેઠા, એમનું આવવાનું ન થયું, અને ઘણા એવા હશે કોઈ પ્લાનિંગ નહોતું અને આવીને પહોંચી ગયા હશે. અહીંયા એ નથી આવી શકતા જે આવવાની ઈચ્છા કરે છે. અહીંયા એ જ આવે છે જેને અમારા ગોરધન ધણ પોતાની વેણું વગાડીને બોલાવે છે. અને એટલે તો કહેવાય ને કે ભાગવતમાં આવીને કોણ બેસી શકે? એવું આ 5 વસ્તુ જ્યારે એક સાથે મળે ત્યારે વ્યક્તિની ઈચ્છા હોય કે ન હોય, એનું પ્લાનિંગ હોય કે ન હોય, પણ ભાગવતમાં આવી જાય. બોલે કઈ 5 વસ્તુ? તો કહે પ્રભુની કૃપા, બીજું ગુરુની કૃપા, ત્રીજું વડીલોના આશીર્વાદ,
ચોથું કયા જન્મના પુણ્યો, અને પાંચમું આ જન્મનો અનુકૂળ સમય આવ્યો હોય ત્યારે જીવ આવીને ભાગવતમાં બેસે. આમાંથી એક પણ વસ્તુ ઓછી હોય અહીંયા આવી ન શકે. ને જ્યારે ભાગવતમાં આવી ગયા હોઈએ તો નિશ્ચિત માનજો કે પ્રભુની કૃપા પણ તમારી ઉપર છે, ગુરુની કૃપા પણ છે, વડીલોના આશીર્વાદ પણ છે, ગત જન્મના પુણ્યો પણ છે, અને આ જન્મનો અનુકૂળ સમય પણ છે. જ્યારે ભાગવતમાં આવીને બેસી જાઓ ત્યારે પ્રભુને એમ ન કહેશો કે પ્રભુ ક્યારે કૃપા કરશો. પ્રભુ કહે, અરે તું મને પૂછે છે ક્યારે કૃપા કરશો? અરે તારું અહીંયા આવું, આવીને ભાગવતમાં બેસવું એ બીજું કાંઈ નથી. એ મારું તને આપેલું પ્રમાણપત્ર છે કે હું તારી ઉપર વરસી ચૂક્યો છું. 7 દિવસ બેસીશું અને પછી કૃપા થશે એવું નથી. કૃપા થઈ ગઈ છે, માટે ભાગવતમાં આવીને બેઠા છે. અને અહીંયા આપણે આવી શકતા નથી જ્યારે પ્રભુ આપણને ચૂને. જો જ્યારે ભાગવત થવાની હોય ને તો આટલી વસ્તુ આપણા હાથમાં ન હોય. ક્યાં થશે એ પણ પ્રભુ નક્કી કરે. કેટલાય જ્યારે આયોજન કરતા હોય ને કેટલાય સ્થાન જોતા હોય, મેળ જ ન થાય. કારણ કે જ્યારે જ્યારે પણ કથા થાય જગ્યા પ્રભુ નક્કી કરે, સમય ક્યારે થશે એ પણ પ્રભુ નક્કી કરે, અને એ કથામાં કોણ કોણ આવશે એ પણ પ્રભુ નક્કી કરે. એમાં આપણું ન ચાલે. એમાં એ નક્કી કરે. એની લિસ્ટ, મનોરથીની લિસ્ટમાં ઘણા બધા હોય પણ બધા આવે કે ન આવે, પણ પ્રભુની પણ એક લિસ્ટ જોડે બને છે. ચાહે એ લોકો મનોરથીની લિસ્ટમાં હોય કે ન હોય, પણ પ્રભુની લિસ્ટમાં હોય ને એ બધા ભાગવત કથામાં હાજર થઈ જાય. અને એ જ પ્રમાણે આનું છે. અને એટલે તો કહ્યું, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. જન્મો જન્મોના પુણ્યનો ઉદય થાય ત્યારે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થાય. એમાં આપણે બેસી શકીએ. અને કહેવાય આ કથા એવી કથા છે કે જ્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા સંભળાવતા હતા અને દેવતાઓ બધા સ્વર્ગનું અમૃત લઈને આવી ગયા અને કહેવા લાગ્યા કે પરીક્ષિત, આ સ્વર્ગનું અમૃત તને આપી દઈએ અને આ કથા અમને આપી દે. ત્યારે પરીક્ષિત મહારાજે સુખદેવજીને પૂછ્યું, પ્રભુ આ દેવતાઓ સ્વર્ગનું અમૃત લઈને આવ્યા છે અને કહી રહ્યા છે કે આ કથામૃત અમને આપી દે ને સ્વર્ગનું અમૃત તને આપી દઈએ, તને તો મૃત્યુનો ભય છે. ત્યારે પરીક્ષિતે કહ્યું, કૃપાનાથ, આ સ્વર્ગનું અમૃત મને શું આપશે અને કથામૃત શું આપશે? સુખદેવજીએ કહ્યું, જો પરીક્ષિત તને મૃત્યુથી બચવું છે, તને અમર થવું છે, એવું કર, આ સ્વર્ગનું અમૃત લઈ લે. અચ્છા, તો આ કથામૃત મને શું આપશે? ત્યારે કહે, આ સ્વર્ગનું અમૃત લઈશ તો તું અમર થઈ જઈશ, પણ આ કથામૃતનો આશ્રય કરીશ તો તું અભય થઈ જઈશ. અને ત્યારે પરીક્ષિતે કહ્યું કે ડરી ડરીને લાખો વર્ષ જીવન જીવવું એના કરતા નિર્ભય બનીને મારે 7 દિવસ જીવન જીવવું છે. અને સ્વર્ગના અમૃતનો ત્યાગ કરીને એમણે કથામૃતનો આશ્રય કર્યો. એવી આ ભાગવત કથા. અને 7 દિવસોમાં જ્યારે પરીક્ષિતનો ઉદ્ધાર થયો, બ્રહ્માજીએ વિચાર કર્યો કે મોક્ષ આપવાવાળા એટલા બધા સાધન, એમાં ભાગવતની મહત્તા એટલી કેમ વધી ગઈ? એમણે મોટું ત્રાજવું બનાવ્યું. ત્રાજાના એક પલડામાં મુક્તિ આપવાવાળા બધા સાધનોને પધરાવ્યા અને બીજા પલડામાં ભાગવતને પધરાયું. તો જે હલકું હતું ગયું આકાશમાં, અને જે ભારે હતું એ ભાગવત આપણા મધ્યમાં રહી ગયું. એ કથા છે જે નારદજીએ પણ વિધિપૂર્વક શ્રવણ કરી. તો કહે કે નારદજી તો સદા લોક વિગ્રહ માટે કાર્ય કરવા વાળા છે, તો એમણે આ કથાનો આશ્રય ક્યાં કર્યો? કૃપા કરી મને બતાવો. અને ત્યારે વર્ણન કરતા કહે છે, અત્ર તે કીર્તયિષ્યામિ ભક્તિયુક્તમ કથાનકમ શુકેન મમ યત્ પ્રોક્તમ રહસ્ય વિચાર્ય ચ. સુજી કહે છે કે હવે હું તમને એક કથા સંભળાવું છું જે મારા ગુરુ સુખદેવજીએ મને પોતાનો અંતરંગ શિષ્ય માનીને કહી હતી. બોલે, એકવાર સનત કુમારો સત્સંગની કામના લઈને બદ્રિકાશ્રમ પધાર્યા.
અને જ્યારે બદ્રિકાશ્રમ પધાર્યા, શું જોયું? સામેથી નારદજી આવી રહ્યા છે. પણ જે નારદજીના મુખમાં સદા હરિ નામ હોય, મનમાં પ્રસન્નતા હોય, એ નારદજીનું મુખ ઉદાસ લાગી રહ્યું છે. ત્યારે સંતકુમારોએ પૂછ્યું, હે બ્રહ્મદેવ, આપ ક્યાંથી આવી રહ્યા છો? ક્યાં જવી રહ્યા છો? અને આપનું મુખ ઉદાસ કેમ લાગે છે? ત્યારે નારદજી કહ્યું, અહમ તો પૃથ્વીમ યાતો, હું પૃથ્વીનું પરિભ્રમણ કરવા ગયો. અચ્છા, પૃથ્વીમાં ક્યાં ક્યાં ગયા? નારદજી કે હરિદ્વાર ગયો, ઋષિકેશ ગયો, કુરુક્ષેત્ર ગયો, શ્રીરંગમ ગયો, રામેશ્વર ગયો. ત્યારે બધા કહે કે તીર્થમાં જાય તો માણસ મનને શુદ્ધ કરીને આવે, તીર્થ જેવો થઈને આવે. પણ તીર્થમાં જઈને આવ્યા તો પણ આપનું મન ખિન્ન કેમ છે? મન ઉદાસ કેમ છે? ત્યારે નારદજી કહું, તીર્થોમાં ગયો તો ખરા, પણ જે જોવાની ઈચ્છા હતી એ તો ન દેખાયું, પણ જે જોવાની કલ્પના નથી એ બધા દ્રશ્ય સામે આવ્યા અને માટે મારું મન ખિન્ન થયું. બોલે, અચ્છા, તીર્થમાં શું જોયું? નારદજી કહે, સત્યમ નાસ્તિ તપશોચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવ વરાક કૂટભાષિણ. નારદજી કહે, જે પૃથ્વીમાં સત્યનું સ્થાપન કરવા માટે ભગવાન વારે વારે અવતાર ધારણ કરે છે, એ પૃથ્વીમાં આજે સત્યનો આશ્રય લેવા વાળું કોઈ નથી. પોતે તો સત્યનું આચરણ કરતા નથી અને સત્યની ઇમ્પ્રેશન પણ બગાડીને રાખી છે. બોલે, સત્યની ઇમ્પ્રેશન બગાડીને કેવી રીતે રાખી છે? આપણે હંમેશા કહેતા હોઈએ કે જ્યારે જ્યારે પણ સત્યની વાત આવે ત્યારે કહીએ, સત્ય તો હંમેશા કડવું જ. પણ સત્ય કડવું હોતું નથી, એ વાત ઓર છે કે જ્યારે જ્યારે કડવી વાત કહેવી હોય ને ત્યારે આપણે સત્યનો ઉપયોગ કરતા હોઈએ. અને સત્યને કડવું બનાવવા વાળા પણ આપણે. કોઈ સારું કર્યું હોય તો એના માટે આપણે સારું કહી શકતા નથી, પણ કોઈ જરા ક્યાંક ચૂકે, સીધું એને સંભળાય અને કહી, મારી તો આદત છે, મારો સ્વભાવ છે કે સાચે સાચું કહી દેવું. યદી જેને કોઈના ગુણ નું વર્ણન કરવા નથી આવડતું, એને કોઈના દોષ કહેવાનો પણ અધિકાર નથી. હંમેશા જ્યારે જ્યારે કડવી વાત કહેવી હોય ત્યારે સત્યનો ઉપયોગ આપણે કરતા હોઈએ. સત્ય નાસ્તિ, ક્યાંય સત્ય રહેવું નથી. અને જે સત્યનું આચરણ કરીને બેઠું હોય, જે સિદ્ધાંતો પ્રમાણે જીવતું હોય, જે જીવનના મોલ પ્રમાણે જીવતું હોય, એને લોકો ટાઇટલ આપી દે છે કે આ ભગવાનનો માણસ છે. શું ટાઇટલ આપી દે છે? એટલે આનું આ જગતમાં કાંઈ થવાનું નથી. બોલે, પ્રેક્ટિકલ થવું પડે. પ્રેક્ટિકલ થઈએ તો જીવનમાં રહી શકાય. એવો આજનો લોકોનો વિચારધારા પણ આવી ગઈ. માણસ બોલે કાંઈ ને કરે કાંઈ, સત્ય કાંઈ નથી રહ્યું. સત્યમ નાસ્તિ તપશોચમ, ક્યાંય તપ કોને કહેવાય? જંગલમાં જઈને આંખો બંધ કરીને બેસવું એ જ તપ નથી. પણ ઘરની અંદર પણ રહીને પ્રભુએ જે વ્યવસ્થા આપી, જે લોકોનો સંગ આપ્યો, જે સગવડ આપી, એને પ્રભુનો પ્રસાદ માનીને જીવવું એ પણ આપણું તપ છે. ઘણીવાર હું કહેતો હોઉં કે માણસ દુખી, માણસના દુઃખનું કારણ શું? બોલે, માણસના દુઃખનું સૌથી મોટું કારણ એ છે કે જે મળ્યું છે એનાથી અસંતોષ અને જે મળે એમ નથી એની કામના. આ માણસના દુઃખનું કારણ આ છે કે જે મળ્યું છે એને માણી શકતા નથી અને જે મળે એમ નથી એની કામના કરીને બેઠા છીએ. માટે આપણા જીવનમાં દુઃખ છે તો જે મળ્યું છે એને માણવા લાગીએ તો એ પણ આપણું તપ છે. અને તપ રહ્યું નથી, કંઈ પવિત્રતા રહી નથી. ઉદરમ ભરીનો જીવા વરાહ કાકૂટ ભાષિણા, કેમ કરીને લોકોને પોતાના વાણીના ગાળિયામાં ફસાવું, આ જ એકમાત્ર વ્યક્તિનું જીવન થઈ ગયું છે. કલિકાલમાં માણસ મંદભાગી થયો, આળસી થયો અને ક્યાંય એનું કાર્ય થતું નથી. અને તરુણી પ્રભુતા ગેહે, ઘર ઘરમાં ગૃહિણીનું રાજ છે. અને એમ અનેક દોષોને જોતા જોતા કહેવાય કે જ્યારે એ યમુનાજીના તટ પર આવ્યા
અને યમુનાજીના તટ પર આવ્યા અને એમણે એક દ્રશ્ય શું જોયું? એક 16 વર્ષની યુવતી ઊભી છે, એની નીચે 2 વૃદ્ધ વ્યક્તિ લેટેલા છે. ઘણી બધી સ્ત્રીઓ એની સેવા કરી રહી છે, કોઈ પંખા કરે છે, કોઈ કાંઈક કરે છે. અને નારદજી કે જ્યારે હું ત્યાંથી ગયો અને જ્યાં એ યુવતીએ મને જોયો, હાથ ઉપર કરી મને બોલાવા લાગી અને કહેવા લાગી, ભો ભો મત ચિંતામ પીનાશય નમો ભગવતે વાસુદેવાય ભો ભો સાધુ ક્ષણમ તિષ્ઠ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હાથ ઉપર કરીને મોનિટર બોલી કૃષ્ણ કનૈયા की जय. जैसा है वैसा रहने देना. बहुत बढ़िया. જ્યાં હાથ ઉપર કરીને નારદજીને રોક્યા, નારદજી વિચાર કરવા લાગ્યા, આ કોણ છે કે જેણે મને હાથ ઊંચો કરીને રોકવાની વાત કરી? પરિચય માંગ્યો કે આપ કોણ છો? અને એને પરિચય આપતા કહ્યું કે હું સ્વયં ભક્તિ મહારાની છું. આ જોડે જે લેટેલા 2 વૃદ્ધો છે, કોણ છે? બોલે મારા પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય છે. આ જે સુંદર સ્ત્રીઓ પંખા કરી રહી છે, કોણ છે? બોલે ગંગાદી નદીઓ છે. મારા દુઃખનો ઉપાય બતાવો. નારદજી કહે એક વાત સમજાઈ નહીં, આપ સ્વયં ભક્તિ મહારાની, જ્ઞાન અને વૈરાગ્ય આપના પુત્ર હોય, ગંગાદી નદીઓ આપની સેવા કરતી હોય, તો પછી આપના જીવનમાં દુઃખ કેવી રીતે હોઈ શકે? કૃપા કરી આપનો ઇતિહાસ સમજાવો. ભક્તિ મહારાની પોતાની વાત કહી કે દક્ષિણમાં મારો જન્મ થયો, કર્ણાટકમાં વૃદ્ધિ થઈ, મહારાષ્ટ્રમાં મારું સન્માન થયું, પણ જ્યાં ગુજરાતમાં આવીને હું વૃદ્ધ થઈ ગઈ. પણ જ્યારે અમે ત્રણેય દુઃખી હતા, પણ જ્યારે વૃંદાવનમાં ગયા તો ત્યાં જઈને હું તો યુવા થઈ ગઈ, પણ મારા બંને દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય એ એટલા વૃદ્ધ થઈ ગયા કે ઉઠી પણ શકતા નથી. અમે ત્રણેય દુઃખી છીએ. હવે જો કોઈ પણ માં એના બાળકોને સુખી જુએ તો એ સુખી થાય. અને ભક્તિ મહારાની કે વૃંદાવનમાં આવીને હું તો 16 વર્ષની યુવા થઈ ગઈ, પણ મારા બંને દીકરા જ્ઞાન અને વૈરાગ્ય એટલા વૃદ્ધ સૂઈ રહ્યા છે, નિંદર દૂર થતી નથી, જાગી શકતા નથી. તો એમને દુઃખી જોઈને હું કેમ કરીને સુખી થઈ શકું? કૃપા કરીને બતાવો અમારા દુઃખનું કારણ શું છે? અને નારદજીએ અંતઃદ્રષ્ટિ કરી અને અંતઃદ્રષ્ટિ કરી ભક્તિ મહારાનીના દુઃખનું કારણ જાણી લીધું અને કહ્યું, શૃણુષ્વ વહિતાવાલે યુગોયમ દારુણ કલી તેન લુપ્ત સદાચારો યોગ માર્ગ તપાસિચ. અહીંયા અંતર્દૃષ્ટિ કરીને નારદજી કહે છે, શૃણુષ્વ વહિતા બાલે, હે ભક્તિ મહારાની સાંભળો, તમારા દુઃખનું કારણ શું છે? તમારા દુઃખનું કારણ બીજું કાંઈ નહીં, આ કલયુગ છે. અને જ્યારથી કલયુગ આવ્યો ત્યારથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની ઉપેક્ષા થવા લાગી. અને ઉપેક્ષા થવા લાગી, તમે ત્રણે વૃદ્ધ થયા. પણ જ્યારે વૃંદાવનમાં આવ્યા તો વૃંદાવનમાં ભક્તિની પ્રધાનતા છે. અને ભક્તિની પ્રધાનતા જ્યાં હોય ત્યાં ભક્તિ યુવા થાય. અને ભક્તિની પ્રધાનતા વૃંદાવન કોને કહેવાય? વૃંદાવન ખાલી એક ગામનું નામ નહીં, વૃંદાવન કોઈ વ્રજના એક ભાગનું નામ નહીં, વૃંદાવન એ તો ભક્તની અવસ્થાનું નામ છે. અને ભક્તની કઈ અવસ્થાનું નામ? વૃંદાવન છે. કહ્યું ને કોઈ ભક્ત ભગવાનને કહે છે કે હે પ્રભુ એક કાર્ય કરશો. બોલે શું?
ત્યારે ભક્તે કહ્યું, ગોકુલ વૃંદાવન લેહુ મોપે જગજીવન, ગોકુલ વૃંદાવન લેહો મોપે જગજીવન, પલટે મોકુ દેહુ ફિર ગોકુલ વૃંદાવન. ભક્ત ભગવાનને કહે, પ્રભુ એક કાર્ય કરશો? બોલે શું? ભક્ત કહે, એવું કરો પ્રભુ, મારાથી આપ ગોકુલ અને વૃંદાવન લો અને બદલામાં આપ આપનું ગોકુળ અને વૃંદાવન આપો. ભગવાન કહે, તારું ગોકુલ કયું અને તારું વૃંદાવન કયું? તો ભક્ત કહે છે કે ગોકુલ એટલે ગો એટલે ઇન્દ્રિયો, અને મારી ઇન્દ્રિયોના સમૂહને આપને અર્પણ કરું એ જ મારું ગોકુલ, અને વૃંદાવન, વૃંદા એટલે કહેવાય તુલસીજી, અને વન એટલે આ આંખોના અશ્રુ, એ બંનેને ગ્રહણ કરી આપનું વૃંદાવન આપો. અને કહેવાય ને, વૃંદાવન એટલે ભક્તની કઈ અવસ્થા? જ્યારે ગમે ત્યાં જીવ બેઠો હોય, પણ જ્યારે મનમાં પુકાર જાગે કે મારે આ જગતમાં હવે કોઈ નહીં, એકમાત્ર મારા પ્રભુ મને જોઈએ છે, મારા પ્રભુ સિવાય કાંઈ જોઈતું નથી, એ અવસ્થા આવી જાય તો જ્યાં બેઠા હો ત્યાં વૃંદાવન. દયારામભાઈની જે વાત કરીએ, જ્યારે સગાઈની વાત ચાલતી હતી અને દયારામભાઈ કહે કે પિતાજી આપ મને કહો કે સગાઈ કરું, સગાઈ કેવી રીતે કરું, મારા લગ્ન તો થઈ ગયા છે. ત્યારે પિતાજીએ પૂછ્યું કે તમારા લગ્ન ક્યાં થયા, કોની સાથે થયા? દયારામભાઈ કે જ્યારે એક લગ્ન થઈ ગયા તો બીજા લગ્ન કેવી રીતે કરું? ત્યારે પિતાજીએ કહ્યું કે દયારામભાઈ તમારા લગ્ન કોની સાથે થયા? અને ત્યારે દયારામભાઈએ કહ્યું કે એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી મારે કોઈ બીજો રે. અને આ અવસ્થા જ્યારે આવી જાય તો તમે જ્યાં બેઠા છો ને એ વૃંદાવન બની જાય. અને એટલે તો દયારામભાઈ કહ્યું, એક વર્યો ગોપીજન નહીં સ્વામી બીજો. જેને પણ આગળ આવીને રાસ કરો કરી શકો. એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી બીજો. એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી બીજો રે. એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી બીજો રે. નહીં સ્વામી બીજો રવાલા, નહીં સ્વામી બીજો મારા વાલા, નહીં સ્વામી બીજો રે. એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી બીજો રે. અવર કોઈનું કામ ન મારે, રીજો કે થીજો રે. અવર કોઈનું કામ ન મારે, રીઝો કે ખીજો. झूमते हुए सबकी तालियां. કૃષ્ણ કરે તે પ્રમાણ કારજ, વણસો કે સીજો રે. કૃષ્ણ કરે તે પ્રમાણ કારજ, વણસો કે સીજો. વણસો કે સીજો મારા વાલા, વણસો કે સીજો મારા વાલા. વણસો કે સીજો રે. પ્રાણે જાય પણ અન્ય કૃતિમાં, મન રાખે બીજો રે. પ્રાણ જાય પણ અન્ય કૃતિમાં, મન રખે ભીજે રે. એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી બીજો રે. એક વર્યો ગોપીજન વલ્લભ, નહીં સ્વામી બીજો
તાળીઓ એક સાથે. સુખી દુખી જેમ ગમે તેમ રાખે એના ગુણ હું ગાઉં રે. સુખી દુખી જેમ ગમે તેમ રાખે એના ગુણ લાગાવું રે. વિના મૂલનો ઘરનો ગુલામ, વિના મૂલનો ઘરનો ગુલામ વેચે ત્યાં વેચાવું રે. એક વરો ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો રે. એક વર્યો બીજન વલ્લભ નહીં સ્વામી બીજો રે. નહીં સ્વામી બીજો મારા વાલા, નહીં સ્વામી બીજો મારા વાલા. નહીં સ્વામી બીજો મારા વાલા. નહીં સ્વામી બીજો મારા વાલા. નહીં સ્વામી બીજો રે. હે! એક વરો ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો રે. એક વર્યો ગોપીજન વલ્લભ નહીં સ્વામી બીજો રે. જય હો, બધાની તાળીઓ એક સાથે.
વ્રત દંડ રે એક બર ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો રે. જય હો. અવર દેવની આશ કરે તો અગ ભજવળી બ્રહ્માંડ રે. અવર દેવની આશ કરે તો અધ્ય ભજે વળી બ્રહ્માંડ રે. અન્ય અમર દર્શન દોડે પગ અન્ય અમર દર્શન દોડે પગ. અન્ય અમર દર્શન દોડે પગ. અન્ય અમર દર્શન દોડે પગ. તો પડું પીડ રે એક બર ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો રે. એક વર્યો ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો રે. હું ચાતક સ્વામી શ્રીજી ઉજ્જખ હરિવારી. હું ચાતક સ્વાતી શ્રીજી હું જખ હરી વારી રે. હું હરિલ કાઠી હરિ દ્રઢ વ્રત. હું હરિલ કાઠી હરી દ્રઢ વ્રત. તારી તે તારી હે એક વર ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો રે. જય હો. અનન્ય પત્ની વ્રત જેને નહીં કહીએ વ્યભિચારી. અન્ય ન પત્ની વ્રત જેને નહીં કહીએ વ્યભિચારી. શ્રી ગુરુદેવની ભાવે જો કહે. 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 દયો સદા ટેક મારી એક વર ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો. એક વર્યો ગોપી જન વલ્લભ નહીં સ્વામી બીજો. નહીં સ્વામી બીજો મારા વાલા. નહીં સ્વામી બીજો મારા વાલા. નહીં સ્વામી બીજો મારા વાલા.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. પોતાના સ્થાનને બધા ગ્રહણ કરી લે. અને એ જ આપણે જોયું કે વૃંદાવન એક વ્રજનું સ્થાન તો છે, પણ આપણા જીવનની એક અવસ્થા પણ છે. જ્યારે ભગવાન સિવાય આપણને બીજું કાંઈ જોઈતું નથી, એ ચિત્તની અવસ્થા ત્યારે થઈ જાય ત્યારે આપણે વૃંદાવનમાં છીએ. અને હે ભક્તિ દેવી, એટલા માટે ત્યાં આપ તો યુવા થયા, પણ જ્ઞાન વૈરાગ્યની ઉપેક્ષા થઈ માટે એ બંને વૃદ્ધ થયા. અને વૃદ્ધ ક્યારે થાય કે જ્યારે જ્ઞાન ખાલી ચોપડીમાં રહી જાય અને જ્યારે આપણને જીવનમાં સૌથી વધારે ઉપયોગ આવવાનું હોય એ વખતે યાદ ન આવે, ત્યારે માનવાનું જ્ઞાન વૃદ્ધ થયું છે. અહીંયા જેટલા લોકો બેઠા છે ને, અને જો આપણા મનુષ્ય માટે બહુ સારી કહેવત છે, બોલે શું? આ જગતમાં એક પણ એવો માણસ નથી કે જેની પાસે બધા જ સમસ્યાઓના ઉપાય હોય. શું કહ્યું? આ દુનિયામાં એક પણ એવો મનુષ્ય નથી કે જેની પાસે બધી સમસ્યાનો હલ ન હોય. શરત એટલી કે સમસ્યા બીજાની હોવી જોઈએ. બીજાની સમસ્યા જેવી આપણને દેખાય એટલે વ્યક્તિ સુપર એક્સપર્ટ થઈ જાય અને એટલા બધા ઓપ્શન આપી દે કે આમની આમ કર, આમની આમ કરીશ તો આમ થશે, એમ થશે, તેમ થશે. પણ પોતે જ્યારે સમાન પરિસ્થિતિમાં ફસાયો હોય ત્યારે કાંઈ યાદ આવતું, ત્યારે માનવાનું આ જ્ઞાન વૃદ્ધ થયું છે કે બીજા માટે તો ચાલતું હતું, પણ જ્યારે પોતાના માટે ઉપયોગ કરવું હતું ત્યારે કામ ન આવ્યું, ત્યારે એ જ્ઞાન વૃદ્ધ થઈ જાય. અને વૈરાગ્ય વૃદ્ધ ક્યારે થાય? વૈરાગ્ય કોને કહેવાય? કે જ્યારે એક વૃક્ષ પર લાગેલું ફળ સહજ રીતે પાકે, સ્વરૂપ બદલાય, સ્વભાવ બદલાય અને સહજ રીતે વૃક્ષથી અલગ થઈ જવું, એ ફળનું વૈરાગ્ય છે. બરાબર એવી જ રીતે મનુષ્ય પણ જગતમાં રહીને જ્યારે પાકે છે, કાચો હોય હજી તો પછી સ્વાદ ક્યારે આપશે નહીં. જ્યારે પરિપક્વ થાય અને સહજ રીતે કંઈ છોડવું ન પડે, બધું છૂટતું જાય, અને જ્યાં સહજ રીતે બધું છૂટતું જાય એને કહેવાય વૈરાગ્ય. અને જ્યારે એ ન હોય ત્યારે વૈરાગ્ય પણ વૃદ્ધ થાય. અને બધા દુઃખી હતા તો ભક્તિ મહારાનીને ખબર પડી કે આ જ્યારથી કલિકાલ આવ્યો ત્યારથી બધી વસ્તુઓનો સાર ચાલ્યો ગયો. તો દિગ્વિજયના સમયમાં જ્યારે કલિયુગનો સંવાદ પરીક્ષિત સાથે થયો તો પરીક્ષિતે કલિયુગને રહેવા કેમ દીધો? એ જ વખતે મારી દીધો હોત તો સમસ્યાનો ઉપાય આવી જાત. ત્યારે કહે કે પરીક્ષિત વૈષ્ણવ છે. અને વૈષ્ણવ કોને કહેવાય? કે ખોટામાં ખોટા વ્યક્તિમાંથી પણ કંઈક સાર લઈ લે એ વૈષ્ણવ. એને જોયું કે કલિકાલની અંદર અનેક બુરાઈઓ છે, કલિકાલની અંદર અનેક દૂષણો છે, પણ કલિકાલનો એક મોટામાં મોટો ગુણ પણ છે. કોણ કે ખોટામાં ખોટો? જો દુનિયામાં ઘણીવાર કહું કે આ દુનિયામાં 100% ખોટું કોઈ વ્યક્તિ નથી. પર્સન્ટેજ હોઈ શકે, કોઈ 20% ખોટું હોય કે 30%, 40%, 50%, 60%, પણ 100% ખોટું આ દુનિયામાં કોઈ નથી. હું ઘણીવાર વિનોદમાં કહું કે બંધ પડેલી ઘડિયાળ હોય ને એ પણ દિવસમાં 2 વાર સાચો ટાઈમ બતાવે. ઘરે જઈને સમજાશે. આ દુનિયામાં ખોટામાં ખોટો વ્યક્તિ હોય એની પાસે પણ કાંઈક તો ગુણ હોય. અને જ્યારે જોયું કલિયુગની અંદર આટલી બધી બુરાઈઓ છે, ત્યાં કલિયુગનો એક મોટામાં મોટો ગુણ પણ છે. બોલે શું? તો કહે જે ફલની પ્રાપ્તિ બીજા બધા યુગોમાં જપ તપ વ્રત યજ્ઞ કરીને થતી, એ ફલની પ્રાપ્તિ કલિયુગમાં એકમાત્ર પ્રભુના નામ લેવા માત્રથી થઈ જાય છે. અને કલિયુગ કેવલ નામ આધારા, કલિકાલમાં પ્રભુનું નામ લેવા માત્રથી એ ફળની પ્રાપ્તિ થઈ જાય છે. જ્યારે આ સાંભળીએ તો આપણને બહુ નિશ્ચિંતા થઈ જાય કે કલિકાલમાં કેટલું શાંતિ, કંઈ કરવાની જરૂર નહીં, પ્રભુનું નામ લો તો પણ પાર ઉતરી જવાય. પણ હું કાયમ કહેતો હોઉં કે આ વાક્ય
એને લોરીની જેમ ન લેતા આ અલાર્મ બેલ છે. લોરી કોને કહેવાય? સામે વાળાને સુવાડવા માટે ગવાય એને લોરી કહેવાય. અને અલાર્મ બેલ કોને કહેવાય? સૂતાને જગાડવા માટે જે વાગે ને એને અલાર્મ બેલ કહેવાય. અને આ અલાર્મ બેલ કહ્યું બોલે કેમ? પ્રભુનું નામ લેવા માત્રથી જીવનો બેડો પાર થઈ જાય. તો એમાં ચિંતાનો વિષય શું છે? તો કહે છે કે જ્યારે કલયુગ આવશે તો એવો માહોલ બનશે કે તમારી ઈચ્છા હશે તમે પ્રભુનું નામ લો, પ્રભુની સેવા કરો, પણ એવું વાતાવરણ થઈ જશે કે તમે નહીં કરી શકો. બેઠા બેઠા 3 કલાક ટીવી જોયું, કોઈ ડિસ્ટર્બ નહીં કરે, પણ વિચાર કર્યો કે એક માળા કરી લઉં, અને જ્યાં હાથમાં માળા લીધી, સૂતેલા બાળકો જાગ્યા, બહાર કોઈએ ડોરબેલ વગાડી, કોઈ જરૂરી ફોન કર્યો, કોઈ મળવા માટે આવ્યો. તમારી ઈચ્છા છે કે તમે પ્રભુનું નામ લો, તમે ચાહો પણ છો, પણ એવો માહોલ થઈ જાય છે કે જ્યારે ભગવત નામ લેવા બેસો ત્યારે જ આ બધી વસ્તુઓ થાય. તો એવા સમયમાં પ્રભુનું નામ મુખ પર આવવું, કારણ કે આવવું મુશ્કેલ, અને આવશે તો આ દુનિયા રહેવા નહીં દે. બહુ અઘરું. અને એવા સમયમાં ભગવત નામ જેના મનમાં ટકશે એ જ આ સંસારથી તરશે. અને માટે કહ્યું, હે ઋષિ, હે દેવર્ષિ, આપ તો સંત છો, અને સંત તો વૈદ જેવા કહેવાય. અને વૈદ એને કહેવાય કે રોગ પણ આપ બતાવે અને દવા પણ બતાવે. તો આપે કૃપા કરીને મને મારો રોગ બતાવ્યો કે હું દુઃખી છું, અને દુઃખી બીજા કોઈ કારણે નહીં પણ કલિકાલને કારણે દુઃખી છું. તો આ જો કલીરૂપી રોગ મને પરેશાન કરી રહ્યો છે તો એ રોગની દવા શું? અને સંતો વૈદ જેવા છે ને, વૈદ એ છે કે જે રોગ પણ બતાવે ને દવા પણ બતાવે. તો આપે મને મારો રોગ બતાવ્યો કે મને કલીરૂપી રોગ પરેશાન કરે છે, પણ એનાથી બચવાની દવા કઈ? ને ત્યારે નારદજીએ કહ્યું, હે ભક્તિ મહારાની, તમે પ્રશ્ન તો બહુ સુંદર પૂછ્યો છે, પણ સાંજના 7 વાગવા આવ્યા છે, માટે એનો ઉત્તર હું તમને કાલે બપોરે 3:30 વાગે આપીશ. 3 વાગે. કાલનો ક્રમ છે ને 3 થી 6 નો છે, કારણ કે પહેલું શિખર સર કર્યું ને જો ફલ તમને મળે છે કે કાલે અધિકતર બધા વૈષ્ણવ ઉપર તિરુમલામાં દર્શન કરવા જવાના છે, તો કાલે આપણી કથાનો ક્રમ 3 થી 6, 3 to 6, બરાબર, એ કાલે રહેશે. તો 2 મિનિટ પ્રભુનું નામ લઈને આપણે છૂટા પડીશું. આરતી થશે અને આરતી પછી એનાઉન્સમેન્ટો બધી થશે. શ્રી વલ્લભ વિઠ્ઠલ ગિરધારી यमुनाजी की बलिहारी. श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुनाजी की बलिहारी. जय यमुना श्री गोवर्धननाथ महाप्रभु श्री विठ्ठलनाथ. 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 श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुना जी की बलिहारी. श्री वल्लभ विठ्ठल गिरधारी श्री यमुना जी की बलिहारी. श्री यमुना जी की बलिहारी. श्री यमुना जी की बलिहारी. ओ महारानी जी की बलिहारी. हे महारानी जी की बलिहारी. બોલીએ શ્રી વલ્લભાધીશ કી જય. જો જ્યારે વજમાં આપણે હોઈએ તો બોલતા હોઈએ જય જય શ્રી રાધે, પણ જ્યારે તિરુપતિમાં હોઈએ અને ઉપર તિરુમલામાં જઈએ તો શું બોલાય અહીંયા? ગોવિંદા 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 ગોવિંદા. મુખ્ય મનોરથી આરતી માટે મંચ પાસે આવી જશો. મુખ્ય મનોરથી પરિવાર જે વૈષ્ણવને પ્રતિદિન થનારી આરતીના અને પ્રસાદના મનોરથી થવું હોય એ
માત્ર 3100 રૂપિયા ન્યોછાવર છે અને માત્ર આરતી કરવી હોય તેની 1100 રૂપિયા માત્ર ન્યોછાવર છે. તે કાર્યકર્તાઓ સાથે એનો સંપર્ક કરી શકો છો. આરતી બાદ પૂજ્યશ્રીના ચરણ સ્પર્શનો પણ સર્વે વૈષ્ણવોને લાભ મળશે. સાયંકાલીન આરતી માટે સમસ્ત મનોરથી પરિવાર મંચની નીચેથી સન્મુખ આવીને જ આરતી કરશું તો ખૂબ સુંદર રીતે આરતી સંપન્ન થશે. આરતી થાય ત્યારે અન્ય હોલમાં બેઠેલા વૈષ્ણવ પણ પોતાના સ્થાન પર જ્યાં બેઠા છે ત્યાં ઊભા થઈ અને આરતીમાં સંમિલિત થશો. શાસ્ત્રીજી આરતી પ્રજ્વલિત કરી લઈ આવજો. પ્રતિદિન મનોરથી આરતી કરશે એની સાથે આરતીમાં જેને સંમિલિત થવું હોય માત્ર આરતી તો માત્ર સગવડતાના ભાગરૂપે 1100 રૂપિયાનો ન્યોછાવર ભરી અને આપ દૈનિક આરતીના મનોરથી થઈ શકો. સાથે જ વૈષ્ણવની કણિકા પ્રસાદી અને આરતીના મનોરથી થવું હોય તો માત્ર 3100 રૂપિયા આપ ભરી અને મનોરથી બની શકો છો. આવતીકાલે કથાનો સમય બરાબર 3 થી 6 નો રહેશે તો આપણે પૂજ્યશ્રી પધારે તે પહેલા સમયસર 2:30 થી 2:45 માં આવી જશું. सब आरती उतारो मेरे लाल ने की. सब आरती उतारो मेरे लाल की. मेरे लालन की मेरे बालन की. मेरे लालन की मेरे बालन की. सब आरती उतारो मेरे लाल ने की. सब आरती उतारो मेरे लालन की. मत जसोमति करत आरती. मात यशोमति करत आरती. गिरिधर लाल गोपालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो मेरे लालन की. ब्रज जन मेरे सब मंगल गावे. ब्रज जन मिल सब मंगल गावे. छवि निरखत नंद लालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो मेरे लालन की. मोतन माल की और छट अरु. तनमाल की ओर छटारो. ऊपर तुलसी मालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो मेरे लालन की. कृष्णदास बलिहारी छवि पे. कृष्णदास बलिहारी छवि पे. कृष्ण कन्हैया
सब आरती उतारो, सब आरती उतारो, सब आरती उतारो मेरे लालन की। श्री भागवत भगवान की जय। પુંડરીકાક્ષ પુનાતુ મામ. સંભાળીને આરતી મૂકી, હાથમાં સૌ પુષ્પ રાખજો. ઓમ જગ્નેન જગ્નમયજંત દેવાઃ સ્થાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકં મહિમાનઃ સચંત યત્ર પૂર્વે સાદ્યાઃ સંતિ દેવાઃ. વાગ્મય પુરાણ પુરુષોત્તમાય નમ ચરણારવિંદે મંત સુમાંજલિમ વિનિવેદયામિ. નમસ્કરોમિ કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. શિવલ્લભાધીશ કી જય. હલો. ત્રણ કલાક જે શાંતિ રાખીને જે તમે વાતો દબાઈ રાખી હતી, હા હા હા, શું પ્રગટ થઈ રહી છે. વાહ, જય હો. પૂજ્યશ્રીના ચરણ સ્પર્શનો વૈષ્ણવને લાભ મળશે, પણ એક વ્યવસ્થાથી, એક લાઈનથી આપણે સૌ ચરણ સ્પર્શ કરશું. આવતીકાલે સમય બરાબર 3 વાગ્યાનો છે કથાનો, તો 2:30 થી 2:45 વચ્ચે આપણે અહીં કથા સ્થળે પહોંચી જઈએ એવી આપ સૌને અપીલ છે.